ઓકે, ખૂબ સરસ. બધા આજે 8મો અધ્યાય આજે આપણો. તો શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુ પરિવાર તરફથી હું તમારા બધાનું સ્વાગત કરું છું અને આપણે મંગલતાને વધાવી અને શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપ કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકં. વંદેહં શ્રી ગુરौ શ્રીયુતપદકમલં શ્રી ગુરુन् વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપં સાગ્રજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિतं કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ્ય ગોપિકા કાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. બધાને ખૂબ સરસ. આજે અધ્યાય 8મો. તો પહેલા અધ્યાયનું નામ શું હતું? હરે કૃષ્ણ. કોણ કહેશે? પહેલા અધ્યાયનું નામ શું હતું? પહેલો અધ્યાય આપણે થોડું રિવિઝન કરીએ, પછી આપણે બધું ભૂલતા નહીં જવાનું. આગળ આગળ શીખીએ એમાં આપણે બધા ભૂલતા જઈએ આગળનું. હરે કૃષ્ણ. પહેલા અધ્યાયનું નામ શું હતું? ઓકે ઓકે, ખૂબ સરસ. તમારો અવાજ નથી આવી રહ્યો, એ નેટવર્કનો પ્રોબ્લેમ લાગે છે જયેશ પ્રભુ. ઓકે, ન લડવાના કારણો કયા કયા હતા પહેલા અધ્યાયના? હરે કૃષ્ણ. ન લડવાના કારણો, અર્જુનના ન લડવાના કારણો કયા કયા હતા? બીજા અધ્યાયમાં ભગવાને એના જવાબો આપ્યા હતા. હરે કૃષ્ણ. ચલો જલ્દી જલ્દી બોલો, અનમ્યુટ કરીને. કરુણા, હરે કૃષ્ણ. કુટુંબ કથા, બરાબર છે. યસ. પાપ, અનિશ્ચિતતા, બરાબર. કરુણા, આનંદ નથી. પાપ, કૌટુંબિક પરંપરાઓ અને અનિશ્ચિતતા. બીજા અધ્યાયમાં આપણે ભગવાનની વ્યાખ્યાઓ જોયેલી. બે રીતે વ્યાખ્યા કરી હતી. એક અનુભૂતિના તબક્કાઓ જોયા હતા અને ભગવાનના 6 ઐશ્વર્યો. ચલો, અનુભૂતિના તબક્કા કયા કયા હતા બીજા અધ્યાયના? હરે કૃષ્ણ. ભગવાન. હા જી. બ્રહ્મ, પરમાત્મા, ભગવાન. હા, ખૂબ સરસ જયેશ પ્રભુ. અને બીજા 6 ઈશ્વર્યો કયા હતા કે જેને 6 ઈશ્વર્યો જેમાં હોય એને ભગવાન કહેવાય? આપણે જોયું હતું. કયા કયા હતા? સુંદરતા, સમૃદ્ધિ, જ્ઞાન અને ત્યાગ. સુંદરતા, સમૃદ્ધિ, ત્યાગ. હા, ખૂબ સરસ ખૂબ સરસ. ત્રીજા અધ્યાયમાં આપણે કર્મના પ્રકારો જોયા હતા. કયા કયા હતા? હરે કૃષ્ણ. અકર્મ, વિકર્મ અને કર્મ. યસ. કર્મ, કર્મ, વિકર્મ, વિકર્મ. યસ, બરાબર છે. અને નિષ્કામ કર્મ. નિષ્કામ કર્મ. યસ, ખૂબ સરસ. ઓકે. પછી ચોથા અધ્યાયમાં ભગવાને આપણને ખૂબ સરસ દર્શન આપેલું, એમના સ્વરૂપનું દર્શન કરાવ્યું કે મારું સ્વરૂપ અજન્મ છે, અવિનાશી છે અને અવ્યય છે, એટલે કે અવિનાશી, જેનો વિનાશ થતો નથી. બરાબર. ખૂબ સરસ આપણે જાણ્યું ચોથા અધ્યાયમાં. પાંચમા અધ્યાયમાં પાછો કર્મયોગ સમજાવ્યો ભગવાને અને નિષ્કામ કર્મયોગ સમજાવ્યો. ત્રીજા અધ્યાયમાં તો ત્રીજા અધ્યાયમાં કર્મયોગ સમજાવ્યો, પણ ફરીથી પાછો પાંચમો અધ્યાય પણ કર્મયોગ હતો અને ભગવાને આપણને નિષ્કામ કર્મ કરવા માટે સમજાવ્યું. એટલે કે ચલો, સકામ કર્મ એટલે શું? હરે કૃષ્ણ. સકામ કર્મ એટલે શું? ભૌતિક ક્રિયા નહીં, કર્મ. સકામ કર્મ. સકામ કર્મ એટલે કામ એટલે ઈચ્છા. આપણે જોઈ ગયા.
અને ઈચ્છા અને આપણા સ્વાર્થ માટે કરીએ એને સકામ કર્મ કહેવાય. બરાબર છે? ઓકે, ચાલો 5મા અધ્યાયમાં આપણે નિષ્કામ કર્મ ભગવાને સમજાવ્યો અને 6થા અધ્યાયમાં ભગવાને સમજાવ્યું કે સાચો યોગ શું છે. આપણે બધા જોયું કે યોગ જે છે એ જેને કહેવાય ને કે આપણે અત્યારના સિચ્યુએશનમાં બધા વેઇટ લોસ માટે ને શરીરને નિરોગી રાખવા માટે ને બધું કર્યું, એ પણ બરાબર છે, બધું કરવાનું, પણ તે છતાં પણ યોગનો જે સાચો અર્થ શું છે કે આપણે જે યોગ કરીએ છીએ તો એ ભગવાનને પામવાનું છે. યોગ એટલે શું? હરે કૃષ્ણ. યોગ એટલે ભગવાન સાથે જોડાવું. હા, ખૂબ સરસ. યોગ એટલે ભગવાન સાથેનું જોડાણ. તો 6થા અધ્યાયમાં ભગવાને કીધું કે યોગ શેના માટે કરવો જોઈએ આપણે, એટલે કે જે બધા હાયર લેવલના ઉચ્ચ યોગીઓ સંન્યાસીઓ હોય છે એ બધા જે મનને કંટ્રોલ કરવાનો, ઇન્દ્રિયોને કંટ્રોલ કરવા માટે એ ધ્યાન અને કરતા હોય છે. પણ આપણા ગૃહસ્થીઓ માટે તો ભગવાને કીધું 6થા અધ્યાયમાં કે ભક્તિ યોગ જે છે એ સર્વોચ્ચ યોગ છે ગૃહસ્થીઓ માટે. નિયત ડ્યુટીમાં રહીને પણ આપણે ભગવાન માટેના કર્મ કરતા રહેવાનું છે ને આપણા સ્વધર્મનું પાલન પણ કરવાનું છે. કેમ કે આપણે શરીરના નિર્વાહ માટે પણ કર્મ તો કરવું જ પડે છે. એટલા માટે અર્જુનજીને પણ ભગવાને ભાગવા નથી દીધા કે નહીં ભાઈ, ત્યારે કર્મ તો કરવું જ પડશે, યુદ્ધ તો કરવું જ પડશે. અને અર્જુનજીએ પણ સ્વીકાર કર્યો 6થા અધ્યાયમાં કે જે અષ્ટાંગ યોગ અને તમે સમજાવ્યું તો એ અવ્યવહારુ લાગી રહ્યો છે, મને નિભાવી ન શકે એવો લાગી રહ્યો છે મને આ જે તમે અષ્ટાંગ યોગ સમજાવ્યો. કેમ કે મન બહુ ચંચળ છે, વાયુને પણ હું વશમાં કરી શકું, પણ હું જેને કહેવાય ને કે મનને ચંચળ કરવું મનને વશ કરવું બહુ અઘરું છે. મન બહુ ચંચળ છે. એટલા માટે અર્જુનજી અને ભગવાને પાછો એમનો સ્વીકાર પણ કર્યો 6થા અધ્યાયમાં. અને 7મા અધ્યાયમાં શક્તિઓનો પરિચય કરાવ્યો ભગવાને. અને પરા અને અપરા શક્તિ, બે શક્તિઓનો પરિચય કરાવ્યો. પરાશક્તિ આપણે જીવાત્માઓ કઈ શક્તિ છે ભગવાનની? કાલના અધ્યાયમાં તમે જોયું હશે. તટસ્થ શક્તિ માતાજી. યસ, બરાબર છે. પણ પરાશક્તિ અને અપરાશક્તિ બે શક્તિઓ છે ભગવાનની, બરાબર. ભૌતિક શક્તિઓ તો અપરાશક્તિ કઈ છે? હરે કૃષ્ણ. અપરાશક્તિ કઈ છે અને પરાશક્તિ કઈ છે ભગવાનની? આપણે આ રિવિઝન કરી રહ્યા છે, પછી આપણે જેમ જેમ આગળ જઈએ ને એમ પાછું બધું પાછળનું ભૂલતા જઈએ. એટલે હજુ આવી છે ને પરીક્ષા, ક્યારેક આવી જાય આપણી જીવનમાં, અચાનક બધા પ્રશ્નો આવી જાય હે ને, તો જીવનની મોટામાં મોટી પરીક્ષા કઈ છે? મૃત્યુ. યસ, મૃત્યુ. ઓકે, ચલો 7મા અધ્યાયનું આપણે રિવિઝન કરીએ કે પરા અને અપરાશક્તિ. તો પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર એ ભગવાને કહ્યું કે મારી ભૌતિક શક્તિઓ છે, એટલે કે નિમ્ન કક્ષાની શક્તિ કહી. અને બીજી એક ચડિયાતી શક્તિ પણ છે, ભગવાને કાલના અધ્યાયમાં સમજાવ્યું આપણને 7મા અધ્યાયમાં કે પરાશક્તિ એટલે કે જીવાત્માઓ જે છે, જીવાત્માઓ જે 84 લાખ ભગવાને યોનિઓ બનાવી છે એ પરાશક્તિ છે મારી, એટલે કે ચડિયાતી શક્તિ છે. તો આપણે જીવાત્માઓ, આપણે મનુષ્યો એ પણ ભગવાનની ચડિયાતી શક્તિ થયા. 84 લાખ જે યોનિઓ છે એ ભગવાને કીધું કે મારી પરાશક્તિ છે. તો આ બધું યાદ રાખવાનું, નાના નાના ક્વેશ્ચનો. તો આવી જીવનમાં પણ આપણે ઘણી પરીક્ષાઓ આપી હશે, બરાબર ને? તમે લોકોએ, આપણે ભણતા નાના ત્યારે 6 માસિક, 12 માસિક, ત્રિમાસિક પરીક્ષા આવતી હતી હે ને. અને ઘણી એવા તો ઘણા જીવનમાં એટલા બધા પ્રશ્નો આવી જાય, આર્થિક, માનસિક, સામાજિક પ્રશ્નો આવે, અને એવી બધી પરીક્ષાઓ તો આપણે ઘણી આપતા રહીએ છીએ. તો પણ આપણે જીવનની મોટામાં મોટી પરીક્ષા જે છે પ્રભુપાદ સમજાવે છે કે મૃત્યુ સમયે થતી હોય છે. તો આપણે મૃત્યુને કેવી રીતે સુધારવું ને એ આજના અધ્યાયમાં ભગવાન આપણને શીખવાડશે. ભગવાન જીવન જીવતા પણ શીખવાડે છે, અને મૃત્યુને કેવી રીતે સુધારવું ને એ પણ ભગવાન શીખવાડે છે. તો જીવન જીવતા તો આપણે ભગવાન પાસેથી ભગવદ્ ગીતામાં જ્ઞાન અને આ આધ્યાત્મિક જ્ઞાન લઈને તો આપણે શીખીએ જ છે, પરંતુ આપણે આપણા માતા પિતા પાસેથી, પછી આપણે આપણા જીવનના અનુભવો ઉપરથી પણ શીખીએ છીએ કે આપણે જીવન કેવી રીતે જીવવું જોઈએ, બરાબર. પણ સાચું જ્ઞાન ક્યારે પ્રાપ્ત થાય છે? જ્યારે ભગવદ્ ગીતાને વાંચીએ, ભગવદ્ ગીતાનું પઠન કરીએ. યસ, હરે કૃષ્ણ. જિગ્નેશ પ્રભુ. હરે કૃષ્ણ માતાજી. યુટ્યુબ લાઈવ નથી કરવાનું કે?
અરે આજે નથી થઈ રહ્યું પ્રભુ મારું Okay. મારું લોગિન જ નથી થઈ રહ્યું એટલે મેં આજે રેકોર્ડિંગ ચાલુ કર્યું છે. જી પ્રભુ. હા, ઓકે, ખૂબ સરસ. તો આવી જીવનની પરીક્ષાઓ જે છે એ આવતી હોય છે આપણા જીવનમાં પણ, અને પ્રભુપાદ સમજાવે છે કે મૃત્યુની પરીક્ષા ત્યારે થતી હોય છે. મૃત્યુ જે છે ને બધાને ભય લાગતો હોય છે મૃત્યુનો, બરાબર છે ને. આપણે બધા હંમેશા મૃત્યુના ભયથી પણ આપણે જો સમજી લઈશું આજનો અધ્યાય ખૂબ સરસ રીતે, તો આપણને મૃત્યુનો જે ભય છે ને એ જતો રહેશે. તો આપણે શરૂઆત કરીએ. તો આજનો જે અધ્યાય છે ને આર્ટ ઓફ ડાઇંગ ભગવાને સમજાવ્યું છે. જીવન તો આપણે જીવીએ છીએ આવી રીતે કે ભાઈ બધાની અનુભવોથી ઉપરથી ને બધા પરથી, પણ આપણા મૃત્યુને પણ કેવી રીતે સુધારવું ને એ આજના અધ્યાયમાં ભગવાન આપણને શીખવાડશે. તો ભગવાન જે છે એ 1 થી 4 શ્લોકમાં અર્જુનજીના પ્રશ્નોના જવાબ આપે છે. મૃત્યુ સમયે આપણે ભગવાનનું કેવી રીતે સ્મરણ કરી શકીએ એ બધું સમજાવે છે. ભક્તિ વિશે પણ આજે વધારે કહેશે ભગવાન, અને ભૌતિક વિશ્વ અને આધ્યાત્મિક વિશ્વમાં શું ફરક છે એ પણ આજના અધ્યાયમાં આપણે સમજવાનું છે. તો અર્જુનજી જે છે એ પ્રશ્ન પૂછે છે ભગવાનને. હવે આ બધા પ્રશ્નો કેવી રીતે ઉદ્ભવ થયા ને ભગવાન અર્જુનજીને એ પણ આપણે આજે જાણીશું કે 7મો અધ્યાય જે હતો એના 2 છેલ્લા શ્લોક હતા, એમાંથી બધા અર્જુનજીએ જેને કહેવાય ને કે શબ્દો પકડ્યા. તો એ શબ્દો પકડી અને પછી અર્જુનજી પૂછી રહ્યા છે ભગવાનને. તો એ શબ્દો પકડી અને જે પ્રશ્નો પૂછ્યા એમાં આજે 7મા અધ્યાયનો 29મો શ્લોક અને 30મો શ્લોક, એમાંથી અર્જુનજીએ જેને કહેવાય ને કે બ્રહ્મ શબ્દ પકડ્યો કે બ્રહ્મ શું છે, અધ્યાત્મ શું છે, અધિદૈવમ, અધિયજ્ઞમ અને પ્રયાણકાલે શબ્દ પકડી અને પછી અર્જુનજીએ જેને કહેવાય ને કે આ બધા પ્રશ્નો ધડાધડ જેને કહેવાય 1 કે 2 શ્લોકમાં તો 8 પ્રશ્નો પૂછી લીધા ભગવાનને. અને એ પ્રશ્નો કયા હતા? અર્જુનજીએ પૂછા કરી, હે ભગવાન, હે પુરુષોત્તમ, બ્રહ્મ શું છે, આત્મા શું છે, સકામ કર્મ શું છે, આ ભૌતિક જગત શું છે અને દેવો શું છે? તો કૃપા કરી આ બધું મને સમજાવો. અધિભૂતમ, અધિદૈવમ, જો અહીંયા પણ આ શબ્દો છે. તો આપણે આજે આ સમજવાનું છે કે ભગવાન જે છે આના જવાબો આપશે. પછી બીજા શ્લોકમાં ભગવાને અર્જુનજીએ પૂછ્યું, હે મધુસૂદન, યજ્ઞના સ્વામી કોણ છે અને તેઓ શરીરમાં કેવી રીતે રહે છે? વળી ભક્તિમાં પરોવાયેલા મનુષ્યો અંતકાળે આપને કેવી રીતે જાણી શકે? જો અહીંયાથી અર્જુનજીએ પ્રયાણ કાલે પણ આજે શબ્દ આવ્યો, અને 7મા શ્લોકમાં પણ છેલ્લો જે શ્લોક હતો એમાં પ્રયાણ કાલે એટલે કે અંત સમયે ભગવાનને કેવી રીતે તમને કેવી રીતે જાણી શકાય એવો પ્રશ્ન પૂછ્યો છે. આ પ્રશ્ન બહુ ઇમ્પોર્ટન્ટ છે ભગવાને પૂછેલો. તો અહીંયા મધુસૂદન કરીને સંબોધન કર્યું છે ભગવાનને અર્જુનજીએ. કેમ કર્યું છે? હરે કૃષ્ણ. કોઈ કહેશે? નવા પાર્ટિસિપન્ટ્સ માંથી કોઈ કહી શકશે? હરે કૃષ્ણ. મધુ નામના અસુરને મારેલો હતો ને તેથી. હા, બરાબર છે. પછી મધુ નામના અસુરને વધ કરવાથી કૃષ્ણ ભગવાનનું નામ મધુસૂદન પડ્યું. ખૂબ સરસ પ્રભુ. ઓકે, તો આ બધી જે શંકાઓ પ્રશ્નો ઉભા થાય છે અર્જુનજીને, તો એ પ્રશ્નો કેમ ઉભા થાય છે? કેમ કે આ શંકાઓ જે છે ને એ બધી કેવી અસુરો જેવી કહેવાય. એટલા માટે અહીંયા અર્જુનજી ખાસ સંબોધન કરે છે મધુસૂદન કે આ શંકાઓ જે છે ને અસુરો જેવી હોય છે, અને ભગવાને આ મધુ નામના અસુરનો પણ વધ કરેલો હતો. એ પછી કેશવ નામના દૈત્યનો પણ વધ કર્યો હતો. એટલે ક્યારેક ક્યારેક કેશવ પણ કહે છે ભગવાનને. તો આ બધા નામની પાછળ પણ છે ને એક ગૂઢ રહસ્ય છુપાયેલું હોય છે. એટલા માટે આ પણ આપણે જાણવું જોઈએ. તો આ બધા 8 ધડાધડ પ્રશ્નો પૂછ્યા. પહેલા શ્લોકમાં 5 પ્રશ્નો અને આ બીજા શ્લોકમાં પાછા બીજા 3 પ્રશ્નો પૂછી અને ભગવાનને હવે જવાબ આપવા માટે કહે છે કે મને સમજાવો કે આ બધું શું છે. તો ભગવાન કહે છે બ્રહ્મ, આત્મા એટલે કે જીવ, અવિનાશી જીવંત અસ્તિત્વ. તો આત્માને પણ બ્રહ્મ કયો છે. બ્રહ્મ એટલે આત્મા જે વિશુદ્ધ અવસ્થામાં હોય એને આત્મા કયો છે. ભગવાને બ્રહ્મ કયો છે. પણ આપણે આત્મા ઉપર જેને કહેવાય ને કે લેયર ચડી જાય છે મોહમાયાનું અને પ્રકૃતિના ગુણોનું. એટલા માટે આત્મા બદ્ધ થઈ જાય છે અને આપણે એ રીતે કાર્ય કરતા થઈ જઈએ છીએ, કર્મ કરીએ છીએ. એ રીતે પ્રકૃતિના ગુણો જે છે એ સત્વગુણ, રજોગુણ અને તમોગુણ, એના દ્વારા આપણે કર્મ કરીએ છીએ અને એ જે ગુણ હોય એ રીતે આપણો સ્વભાવ બિલ્ટ થાય છે. આપણો એટીટ્યુડ, આપણો વર્તન, વ્યવહાર બધું આ ગુણોના દ્વારા આપણે
બિલ્ટ થતું હોય છે. કેમ આપણને બધાના સ્વભાવ અલગ અલગ, એટીટ્યુડ અલગ અલગ, વ્યવહાર અલગ અલગ આપણે જોઈ રહ્યા છીએ આ સમાજમાં. તો આ પ્રકૃતિના ગુણોના હિસાબથી તો ભગવાને અહીંયા કીધું કે આત્મા, તો આપણે અહીંયા શોર્ટમાં સમજીશું, પછી આપણે શ્લોક દ્વારા પણ સમજીશું. તો અધ્યાત્મ તો શરીરનો નિયંત્રક આત્મા છે, એટલે જીવનો સ્વભાવ, આત્માનો સ્વભાવ શું છે? આધ્યાત્મિક છે. એ પછી સકામ કર્મ, તો આપણે જે ભૌતિક શરીર જે આપણને મળેલું છે ને, આપણે આ ભૌતિક જગતમાં જે કર્મો કરીએ છીએ અને એમાં આપણી ઈચ્છાઓ જોડાયેલી હોય છે. આપણે મનના ખૂણે આપણે ભક્તિ પણ ઘણીવાર ભગવાનની કરીએ છીએ, તો એ એના પાછળ કોઈ આપણો સ્વાર્થ કે આપણી કોઈ ઈચ્છા હોય છે કે ભગવાન હું ભક્તિ કરીશ તો મને આ આપી દેશે, કે મારી આ ઈચ્છા પૂરી કરી દેશે. તો એ સકામ કર્મ થઈ ગયું કહેવાય. એ પછી આવે છે અધિભૂત. અધિભૂત એટલે કે ભૌતિક પ્રકૃતિ. પછી અધિદૈવ એટલે કે વિરાટ રૂપ, જેમાં તમામ દેવોનો સમાવેશ થઈ જાય છે. તો આપણે આજે જોયું છે કે આગળ પણ ભગવાન જણાવશે, સૂર્ય ચંદ્ર જે છે એ પણ ભગવાનની શક્તિ જ છે, અને ભગવાન પાસેથી એ લોકો તેજ લઈ અને પછી આપણને પ્રકાશ આપે છે. તો આ બધા જે વિરાટ રૂપો છે, દેવી દેવતાઓ, તો એ બધા અધિદૈવ કહેવાય છે. એ પછી અધિયજ્ઞ, તો યજ્ઞના સ્વામી કોણ છે? આપણે 5મા અધ્યાયનો છેલ્લો શ્લોક જોયો તો 34મો શ્લોક. ખૂબ વાગોળવાનો, એને યાદ પણ રાખવાનો, વારે વારે આપણે એને યાદ પણ કરીશું. તો યજ્ઞના સ્વામી કોણ છે? ભગવાન છે, અને પરમાત્મા રૂપે આપણા હૃદયમાં પણ રહેલા છે. એટલે એ પરમાત્મા જે છે એ અધિયજ્ઞ કહેવાય છે. અને અધિયજ્ઞ ક્યાં રહે છે? બધાના હૃદયમાં. તો મૃત્યુ સમયે આપણે જો કૃષ્ણનું સ્મરણ કેવી રીતે કરવું જોઈએ, જીવનભર સ્મરણનો અભ્યાસ કરીશું તો કદાચ આપણને છે ને મૃત્યુ સમયે ભગવાન યાદ આવશે. ભગવાન હવે જવાબ આપે છે અહીંયા. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, અવિનાશી તથા દિવ્ય જીવને બ્રહ્મ કહે છે, અને તેના સનાતન સ્વભાવને અધ્યાત્મ અથવા આત્મા કહે છે. જો હવે અહીંયા ભગવાન સમજાવી રહ્યા છે, એક એક પ્રશ્નોના જવાબ આપી રહ્યા છે કે બ્રહ્મ એટલે શું. તો ભગવાન સાથે જોડાયેલું કોઈ પણ જે કર્મ જે છે ને એ આધ્યાત્મિક બની જાય છે. અને ભગવાન આ બ્રહ્મ એટલે કે આત્માને પણ બ્રહ્મ કયો છે, કેમ કે એની જે મૂળ અવસ્થા જે છે, એનો જે સ્વભાવ જે છે આત્માનો, એ આધ્યાત્મિક છે સ્વભાવ, અને જ્ઞાનમય, આનંદમય અને સનાતન છે. આપણને બીજા અધ્યાયમાં જ ભગવાને કહી દીધું હતું કે આ આપણો જે આત્મા જે છે એ સનાતન છે, અવિનાશી છે અને ચિરસ્થાયી છે. આપણે પણ અનંત કાળથી અસ્તિત્વમાં છીએ જ. બધા જે પણ જીવાત્માઓ છે એ અનંત કાળથી અસ્તિત્વમાં છે. અને આત્માનો સ્વભાવ કેવો છે? આધ્યાત્મિક છે. એટલે એને બ્રહ્મ કયો છે આત્માને પણ. તો આપણે ભગવાને બ્રહ્મનો અર્થ છે ને અલગ અલગ વસ્તુઓમાં અલગ અલગ રીતે જોડાયેલો છે. તો આપણે ભગવાન હજુ આપણે કાલના અધ્યાયમાં જોયું કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ એ જે છે એ ભગવાનની ભૌતિક શક્તિઓ છે. અને પૃથ્વી, જળ, અગ્નિ, પ્રકાશ દ્વારા આપણું અન્ન પણ પાકે છે. અન્ન પણ જેને કહેવાય ને કે આ ભગવાનની શક્તિઓ દ્વારા પૃથ્વી માંથી આ અન્ન જે છે એ પાકે છે. તો એ અન્નને પણ બ્રહ્મ કયો છે. તો આપણે અન્નને આપણે જોઈએ છીએ કે અન્નને આપણે જૂઠું એટલે છોડી ન દેવું જોઈએ થાળીમાં. એટલે એ બધા અમુક નિયમો પણ શાસ્ત્રોમાં બધું સમજાવેલું છે. તો આ રીતે બ્રહ્મનો જે અર્થ છે ને અલગ અલગ જગ્યાએ અલગ અલગ થતો હોય છે. તો અહીંયા ભગવાને આત્માને પણ બ્રહ્મ કયો છે, અને એના સનાતન સ્વભાવને અધ્યાત્મ અથવા આત્મા કહે છે. જીવોના ભૌતિક શરીરનો વિકાસ થવાની પ્રક્રિયા સાથે સંકળાયેલા કાર્યોને કર્મ અથવા સકામ કર્મ કહે છે. એટલે આપણે આ જીવોના ભૌતિક શરીરો એટલે આપણને આપણે આ જે ભૌતિક જગતમાં રહી રહ્યા છીએ, મટીરિયલ વર્લ્ડમાં રહી રહ્યા છીએ, અને આપણને અહીંયા કર્મ કરવાની ભગવાને જગ્યા આપી છે. અને એ જગ્યા કેમ આપી છે કે આપણે આ જ્ઞાન લઈ અને પછી ભગવાન પાસે આપણે પહોંચી શકીએ. આપણે એવા કર્મો કરીએ કે આપણે ભગવાન પાસે પહોંચી શકીએ. તો એટલા માટે, અને આપણે આ જો ભૌતિક શરીરોનો વિકાસ એટલે આપણે શરીર મળે છે એટલે આપણો વિકાસ થાય છે. પહેલા જન્મ થાય, પછી બાલ્ય અવસ્થા, પછી કુમાર અવસ્થા, પછી આપણે સંતાનો પેદા કરીએ, અને પછી જેને કહેવાય ને કે ઘડપણ આવે, ને પછી મૃત્યુ થાય. પાછું આપણા કર્મોના હિસાબથી આપણને પાછું નવું શરીર મળે. આપણા કર્મો જેવા આપણે કર્યા હોય, આખું જીવન આપણે કેવી રીતે જીવ્યા હોય એ પ્રમાણે આપણને નવું શરીર પ્રાપ્ત થાય. પાછું આપણે જેને કર્મના બંધનો ઉત્પન્ન કરેલા હોય આપણે આ જીવનમાં,
એટલે આપણે પાછા બંધનો પૂરા કરવા માટે પાછું નવું શરીર મળે એટલે પાછા આપણે જેને કહેવાય ને કે આ ભૌતિક જે આ ચીલો જે છે એ ચાલતો જ રહે છે આપણા કર્મ અનુસાર. તો આ ભગવાન અહીંયા આપણને સમજાવે છે કે આપણે શરીરોના વિકાસ થવાની પ્રક્રિયા સાથે સંકળાયેલા કાર્યોને કર્મ કહે છે. એટલે આ ભૌતિક પ્લેટફોર્મ ઉપર આપણે જે પણ કર્મ કરીએ છીએ એને કર્મ કહેવાય, પણ એ જ્યારે ભગવાન સાથે કર્મ જોડાય ત્યારે એને યોગ કહેવાય, કર્મ યોગ કહેવાય. તો જે ભક્તિ યોગ જે છે એ કર્મ યોગનું હાયર વર્ઝન છે. તો આપણે આવા ભક્તિયુક્ત કર્મો કરવાના છીએ. અહીંયા જો તમને પિક્ચરમાં બધું દેખાશે કે આપણે આખું જીવન જે છે એ બધા સકામ કર્મોમાં જેને કહેવાય ને કે આખું જીવન નીકળી જાય છે. આપણે જોયું તું આપણું જીવન જે છે ને એ હંમેશા 4 કમાં ફસાયેલું હોય છે: કીર્તિ, કંચન, કાયા અને કામિની. બરાબર? તો આ 4 ક જે છે ને એ ખૂબ દુશ્મન છે આપણા. કીર્તિ, આપણને હંમેશા માન સન્માનની ઈચ્છા હોય અને આપણે એના માટે જેને કહેવાય ને કે આખું જીવન એમાં આપણી પાસે થોડા પૈસા આવે એટલે આપણને એમ થાય કે લાવો આપણે પુણ્યનું ભાથું બાંધીએ, આપણે વૃદ્ધાશ્રમમાં આપીએ, અનાથાશ્રમમાં આપીએ અને જાત જાતના પુણ્ય કાર્યો કરીએ. એ પછી કંચન તો સોનું, એ પછી આવે છે કાયા. તો ઘણીવાર ઘણા લોકોને આપણે જોયા છે કે ખાલી 5 મિનિટ માટે નીચે કામ માટે પણ જવું હોય ને તો એટલા સરસ તૈયાર થઈને જાય ને, આરામથી આમ મસ્ત તૈયાર થઈને તણી બનીને પછી જાય નીચે. તો આ રીતે આપણે જોયેલું છે. એટલે કાયાનો મોહ. પણ આપણે જોયું કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. એ પછી આવે છે કીર્તિ, કંચન, કાયા અને કામિની. તો કામિની, કામ એટલે ઈચ્છાઓ અને કામ એટલે એક બીજું વાસના પણ થાય. જસ્ટ અ મિનિટ, એક તમારી ઘરે કોઈ આવ્યું છે. ઓકે, તો કીર્તિ, કંચન, કાયા અને કામિની. તો આપણે કામ એટલે ઈચ્છાઓ અને કામ એટલે એક વાસના પણ થાય. તો આપણે જો જ્યાં છે આ બધું તો ભગવાન કહે છે કે ખાવું, પીવું, ઊંઘવું, સ્વરક્ષણ અને પ્રભુવાદ સમજાવે છે કે ખાવું, પીવું, ઊંઘવું, સ્વરક્ષણ અને મૈથુન તો આ બધા પશુઓ પણ કરતા હોય છે. તો આપણને તો ભગવાને જેને કહેવાય ને કે મનુષ્ય જીવન આપ્યું છે, આપણને બુદ્ધિ આપી છે, શાસ્ત્રોનું જ્ઞાન આપ્યું છે. તો આપણે હંમેશા ભગવદ્ ગીતાને વાંચવી જોઈએ. હું તમને કેમ વારંવાર વિનંતી કરું છું કે ભગવદ્ ગીતા વાંચો, તો આમાંથી આપણે બહાર આવી શકીશું. ઘણા એવા પુણ્ય કાર્યો કરતા હોય. અહીંયા જો છે કે બધા દાન આપી રહ્યા છે. તો વ્રત, દાન, તપ એ બધું પણ આપણે જેને કહેવાય ને કે આપણે એ પણ ઈચ્છાઓ, જો આપણી ઈચ્છા એમાં આવી ગઈ ને તો પછી એ પણ સકામ કર્મ થયું જ કહેવાય. તો આપણે આ દાન પુણ્ય આપણે કેમ કરીએ કે ભાઈ સ્વર્ગમાં જવા મળે, આપણને એ કોન્સેપ્ટ જ અલગ આપણને ખબર છે. પણ આપણે જોઈ ગયા કે ગોલોક ચાટમાં કે આપણે ભગવાનનું આપણું સાચું સરનામું શું છે? ગોલોક ધામ છે. આપણે ભગવાન પાસે પહોંચવાનું છે. એ પણ નહીં કે આપણે બ્રહ્મમાં ભળી જવાનું ને પ્રકાશમાં ભળી જવાનું, એનાથી પણ હાયર ઉપર આપણે જવાનું છે, ભગવાન પાસે પહોંચવાનું છે. તો આ જે છે ભગવાન હવે કહે છે કે આ શરીરોના વિકાસ થવાની પ્રક્રિયા સાથે સંકળાયેલા કાર્યોને કર્મ અથવા સકામ કર્મ કહેવાય છે. તો આ બધા જે આપણે કાર્યો કરીએ છીએ, આપણું જે જીવન જે છે ને હંમેશા આવા સકામ કર્મોમાં જ ચાલી જતું હોય છે. નાના હોઈએ ત્યારે ભણવામાં ટાઈમ જાય, પછી ઘર ગૃહસ્થીમાં ટાઈમ જાય, એ પછી ધન કમાવામાં જાય, અને પછી ત્યાં સુધી મિડલ એજ, અને પછી તો ઘડપણ આવી ગયું, રોગથી ઘેરાઈ ગયા, અને પછી આપણને એમ થાય કે હવે તો ભક્તિ ક્યારે કરવાની. આપણે વિચારીએ કે બુઢાપો, આ તો બધું બુઢાપાનું કામ છે ભક્તિ કરવી એ તો. પણ ના, એવું નથી. ભક્તિ હંમેશા જ્ઞાન આવી ગયું આપણા પાસે તો જાગ્યા ત્યારથી સવાર કરવાનું છે. તો આપણે આ જે કહેવાય ને કે ભક્તિ કરવાની છે ભગવાનની, તો જાગ્યા ત્યારથી સવાર કરવાનું છે. બીજા શ્લોકમાં ભગવાન કહે છે કે હવે હે દેહધારીઓમાં શ્રેષ્ઠ, નિરંતર પરિવર્તનશીલ ભૌતિક પ્રકૃતિ અધિભૂત એટલે કે ભૌતિક પ્રાગટ્ય કહેવાય છે. સૂર્ય તથા ચંદ્ર જેવા દેવોનો જેમાં સમાવેશ થાય છે તે ભગવાનનું વિરાટ રૂપ અધિદૈવ કહેવાય છે. કેવું સૂર્યની મહત્તા આપણને બધાને ખબર છે કે સૂર્યપ્રકાશ, અત્યારે તો વરસાદની સિઝન ચાલી રહી છે, અઠવાડિયું 10 દિવસ પણ જો સૂર્યપ્રકાશ ન મળે
તો બધા માંદા પડવા લાગે, પછી ઇન્ફેક્શન થઈ જાય બધું. કેટલું આપણે સૂર્ય ચંદ્ર, તો સૂર્ય અને ચંદ્ર જે છે ને એ પણ ભગવાનની શક્તિ છે. ભગવાનની સરકાર ચાલી રહી છે અને આ બધા જે દેવો જે છે ને, સૂર્ય દેવ જે છે ને એ પણ વ્યક્તિ રૂપે છે, ચંદ્રદેવ પણ વ્યક્તિ રૂપે છે, અને એ બધા પ્રકાશ લઈ અને ભગવાનની આ બધી મિનિસ્ટ્રી ચાલી રહી છે અને મિનિસ્ટ્રી સંભાળી રહ્યા છે આ બધા દેવો, અને ભગવાનને સહાય કરી રહ્યા છે. અને ભગવાનને સહાય કરી અને ભગવાનને એ રીતે મદદ કરી અને ભગવાનની ભક્તિ કરી રહ્યા છે. તો આ ભગવાનની રાજ્ય સરકાર ચાલી રહી છે. ભગવાને અનેક કાયદાઓ બનાવ્યા છે, પ્રકૃતિના કાયદાઓ. તો આપણે આપણા દેશમાં રહીને પણ આપણે દેશના કાયદાઓનું પાલન કરીએ છીએ, એવી રીતે આપણે આ ભગવાનના કાયદાઓનું અને પ્રકૃતિના કાયદાઓનું પણ પાલન કરવું જોઈએ. તો અહીંયા ભગવાન કહે છે કે નિરંતર પરિવર્તનશીલ આ ભૌતિક પ્રકૃતિ. જો આપણે ભૌતિક પ્રકૃતિ હંમેશા છે ને પરિવર્તનશીલ હોય, કે આપણું જો આપણે પણ છીએ આ ભૌતિક જગતમાં, તો આપણું પણ જન્મ અને મૃત્યુ, સર્જન અને વિનાશ. એ પછી ઘણીવાર આપણે જોઈએ છીએ કે સુનામી આવે છે, અનેક પૂર આવે છે, અને પૂરમાં અનેક લોકો મૃત્યુ પામી છે. પછી કોઈક જગ્યાએ એવું થાય કે વેરાન હોય ત્યાં વસાહતો થઈ જાય, અને જ્યાં વસાહત હોય ત્યાં વેરાન થઈ જાય. એટલે આ રીતે ભૌતિક પ્રકૃતિ જે છે ને એ પરિવર્તનશીલ છે. અને આ બધું જે ભૌતિક પ્રાગટ્ય છે, ભૌતિક જગત છે, એને અધિભૂત કહેવાય છે. અને આ સૂર્ય તથા ચંદ્ર જેવા દેવોનું જે વિરાટ સ્વરૂપ છે એને ભગવાને કીધું છે કે અધિદૈવ કહેવાય છે. અધિ એટલે અધિકારી, આપણે શબ્દ આ રીતે આપણે લઈ શકીએ. અને પ્રત્યેક દેહધારીના હૃદયમાં પરમાત્મા રૂપે સ્થિત હું પરમેશ્વર યજ્ઞનો સ્વામી કહેવાઉં છું. પરમાત્મા રૂપે એટલે આપણા હૃદયમાં રહેલા છે. આપણે બીજા અધ્યાયમાં જાણી ગયા. અને આ જો એનો રેફરન્સ આવ્યો અહીંયા, ભગવાને પાછું પોતે કહી દીધું એમને. આ બધું ભગવાનના સ્વમુખે બોલાયેલા શબ્દો છે ભગવદ્ ગીતાના. તો આ બધા રેફરન્સ આપણે લખી રાખવાના કે હું પરમાત્મા રૂપે સ્થિત હું છું, હૃદયમાં રહેલો છું. એ આપણે રેફરન્સ આપ્યો ભગવાને, આપણને કહ્યું યજ્ઞનો સ્વામી કહેવાયું છું. તો પહેલા પણ આપણે એક શ્લોક જોયો તો કયો હતો? હું પહેલા પણ મેં તમને યાદ અપાવી દીધો. આ શ્લોક કયો શ્લોક છે? 5મો અધ્યાય 34મો શ્લોક. ઓકે, ચલો. મૃત્યુ સમયે આપણે શું કરવું જોઈએ? આપણે પરીક્ષિત મહારાજનું ઉદાહરણ છે આપણી પાસે, બરાબર? તો પરીક્ષિત મહારાજને 7 દિવસમાં તક્ષક નાગ કરડવાનો હતો, અને એમને નક્કી કર્યું કે આખું જેને કહેવાય ને કે પૃથ્વીના સમ્રાટ હતા, એ તો એમની પાસે કેટલું રાજપાટ હતું, કેટલી ધન સંપત્તિ, અને બધું છોડી અને એમને નક્કી કર્યું કે નહીં, હવે મારે ભાગવતનું પારાયણ સાંભળવું છે, ભગવાનની દિવ્ય લીલાઓનું શ્રવણ કરવું છે. તો એમને તો ખબર હતી કે ભાઈ મારો 7 દિવસનું મૃત્યુ થઈ જવાનું છે. આપણને ખબર નથી કે આપણે 7 દિવસ 7 સેકન્ડ 7 મિનિટ કે 7 કલાક રહેવાના છીએ, આપણને ખબર નથી. તો આપણને જો આવું કોઈ કહી દે, આજકાલ ડોક્ટરો, આપણે ઘણા એવા ઉદાહરણો જોયા હશે કે ડોક્ટરો કહેતા હોય છે કે ભાઈ હવે આટલો જ સમય છે એમની પાસે, તમારે જે કરવું હોય એ કરો, તમે ઘરે લઈ જાઓ, અથવા તો આ કરો પેલું કરો. એકચ્યુઅલી તો જન્મ અને મૃત્યુ ભગવાનના જ હાથમાં હોય છે, પણ એ ડોક્ટરો થોડોક એવો સમય એલું કરી અને પછી કહેતા હોય છે. હવે ભગવાન આપણને એમ કહી દે કે ભાઈ તમારી પાસે હવે આટલો જ ટાઈમ છે, તો આપણી શું રિએક્શન હોય? ચાલો, કોણ કહેશે? મૃત્યુ સમયે આપણે શું કરવું જોઈએ? આપણને કેવા અનુભવો થાય છે અને કેવું આપણે વિચારીએ છીએ? આપણે કયા ભાવમાં હોઈએ છીએ મૃત્યુ સમયે? આપણને શું યાદ આવે? આપણે યસ બોલો માતાજી. પ્રભુનું સ્મરણ કરવું. બરાબર છે. યસ, પ્રભુનું સ્મરણ કરવું જોઈએ. પણ આપણને કોઈ કહી દે કે ભાઈ તમારી પાસે હવે થોડોક જ ટાઈમ છે, તો આપણને શું યાદ આવે? ચલો, આપણને ભય લાગે ને રડવાનું આવે. ભય લાગે, રડવાનું આવે. પછી બીજું શું દેખાય? સંતાનો દેખાય, માયા દેખાય. માયા દેખાય. બરાબર ને? પછી બધું ભોગવવું છે એવું લાલચ થાય. લાલચ થાય. બેંક બેલેન્સ દેખાય. બેંક બેલેન્સ. પછી ઘણા આપણે તો જોયા કે બધા પુત્રોને સાઈન કરાવતા પણ જોયા હોય, હે ને? યસ, શ્રેયાંશ પ્રભુ બોલો. હેન્ડ રેઝ કર્યો છે. બોલો બોલો, તમારે કઈ કેવું છે? હરે કૃષ્ણ. તો આવી રીતે બેંક બેલેન્સ દેખાય, પછી આપણને આ જ બધું દેખાય,
હે પણ આપણને કોઈ દિવસ ભગવાન યાદ આવે એવા ટાઈમે? હરે કૃષ્ણ માતાજી. આપણે આખી જિંદગી જે કર્યું હોય ને એ જ આપણે સામે ફ્લેશબેક જેવું આપણું હાઇલાઇટ્સ હા એ રીતે દેખાય. આપણે બરાબર આખી છે. જિંદગી પૈસાની પાછળ જ દોડ્યા હોય, એ પછી બધું એકઠું કર્યું હોય, પછી હા. ઘર ગાડી મારા ગયા પછી કોણ મારા વારસદાર કોણ હશે, કંપની કોને એ કરે, એટલે મતલબ આખી જિંદગી તમે જે કર્યું હોય એ જ. હા એ જ બધું રિફ્લેક્ટ થાય મૃત્યુ સમયે. ખૂબ સરસ પ્રભુ. એટલે પ્રભુપાદજી કહે ને કે આપણે 8 એટલે એટલીસ્ટ 8 અવર્સ આપણે આપવા જોઈએ, પણ આપણે એ પણ નથી આપતા, અને આપણે મેક્સિમમ 12 કલાક 16 કલાક આપણે અર્થ ઉપાર્જન માટે જ મહેનત કરતા હોઈએ. બરાબર છે. યસ, ખૂબ સરસ પ્રભુ. તો હરે આપણે હા બોલો માતાજી. જી અત્યારે મારી સાસુની પોઝિશન એવી રીતની છે, અત્યારે જી. હોસ્પિટલમાં જ છું. હા હું દરરોજ તમારો અધ્યયન સંભળાવું છું, પણ આજે પોઝિશન બહુ ડાઉન છે. હા તો એમની પાસે છે તમારે ને શું ન કરી શકું? માતાજી, હા હા. એમની પાસે માતાજી તમે આ હરે કૃષ્ણ મહામંત્રના જાપ કરો માતાજી. હા, હા. બેસીને જેટલા વધારે થાય ને એટલા મંત્ર જાપ કરો, એમને સંભળાય એ રીતે. દરરોજ તમારા પાઠ સાંભળે છે, પણ આજે પોઝિશન નથી ને એની. હા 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 ના તો કરો સાંભળી શકે નથી. જી મહામંત્રના જાપ ચાલુ જ રાખો માતાજી એમની પાસે. મારે 2 જી. દિવસથી તમને પૂછવાનું હોય છે, પણ પછી મેં કીધું આજે પોઝિશન ખરાબ છે, તમને બતાવી દઉં છું છતાંય. હા હા જી માતાજી. ઓકે ચાલો. તો આપણે આપણી મૃત્યુ સમય છે ને, આપણને જો ભગવાન હવે અહીંયા કહી રહ્યા છે કે મૃત્યુ સમયે શું કરવું જોઈએ આપણે, બરાબર છે? તો ભગવાને કીધું અંતકાલે ચ મામેવ સ્મરન મુક્ત્વા કલેવરમ પ્રહયાતિ સમદભાવમ યાતિ નાસ્ત્યત્ર સંશયઃ. અંતકાલે જે મનુષ્ય મૃત્યુ સમયે કેવળ મારું સ્મરણ કરતો શરીર તજે છે, તે તરત જ મારી પ્રકૃતિને પામે છે, આમાં લેશ માત્ર સંદેહ નથી. જો હવે ભગવાન આ પ્રયાણ કાલે જે પ્રશ્ન પૂછ્યો હતો ને અર્જુનજીએ, એનો આન્સર આપી રહ્યા છે ભગવાન. તો ખૂબ સરસ. આપણે ભીષ્મ પિતામહનું મૃત્યુ કેટલું સરસ, આવું આદર્શ મૃત્યુ આપણું થવું જોઈએ કે ભગવાન આપણને લેવા આવે, ભગવાન આપણી સામે હોય. એવું પણ આપણને તો આ બધું જ દેખાય, આખું જીવન આપણે પૈસા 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 12 18 કલાકો કામ કર્યું હોય, પછી ક્યાંથી ભગવાન યાદ આવે? આપણને પ્રભુપાદે વચન આપ્યું છે કે તમે 16 માળા કરો, અને જે 4 નિયમો જે છે, નશો ન કરવો, જુગાર ન રમવો, પછી અનમેરિટલ સેક્સ જે છે એ પણ ન કરવું જોઈએ, એટલે એવા 4 નિયમોનું જે છે એનું પાલન કરીએ તો આપણે પ્રભુપાદે કહ્યું છે કે હું તમને એન્ટ્રી અપાવીશ. પણ આપણે તો એ પણ એટલું પહોંચી પણ નથી શકતા કે 16 માળા કરી શકીએ. ઇસ્કોનમાં ઘણા એવા ભક્તો છે કે 16 માળા કરે છે, એ પછી 11 દિવસે તો 32 64 192 કરવા વાળા પણ જેને કહેવાય ને કે ભક્તો છે. એટલે 16 માળા તો જરૂર કરવી જોઈએ, મંગલા આરતી જરૂર કરવી જોઈએ. મંગલા આરતી કરવાથી આપણું મંગલ થાય છે. આપણે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીએ છીએ તો આપણે એ ટાઈમમાં આપણી ચેતના શુદ્ધ હોય છે, અને એ શુદ્ધ ચેતનામાં કરેલું કોઈ પણ કાર્ય જે છે ને એ આપણને હંમેશા, ભક્તિ જે છે ને એ શુદ્ધિકરણની પ્રક્રિયા છે. તો આ જરૂર કરવું જોઈએ આ બધું. તો આ ભીષ્મ પિતામહ છે એ ખૂબ, જેને કહેવાય ને કે આવું આદર્શ મૃત્યુ. ભીષ્મ પિતામહ ભગવાનના ભક્ત હતા અને વીર રસમાં ભગવાનની ભક્તિ કરતા હતા. તો ખૂબ સરસ. જો ભગવાન એમની સામે છે, એમનો હાથ પકડી અને ભગવાનનું મૃત્યુ થાય છે. ભગવાન પાંડવોને કહે છે યુદ્ધ પૂરું થયા પછી, યુધિષ્ઠિર મહારાજ જરા દુઃખી થાય છે કે ભાઈ મારે રાજા બનવાનું હતું અને મારે આટલા લોકોને હણાયા અને આટલો મહાવિનાશ થયો, અને એ દુઃખી હોય છે. તો ભગવાન એમને સમજાવે પણ છે, પણ તે છતાં પણ એમનું દુઃખ, જેને કહેવાય ને કે બહુ દુઃખી થયેલા હોય છે. એટલે પછી પાંડવોને કહે છે કે ચાલો હવે તૈયાર થઈ જાઓ તમે, અને સરસ જેને કહેવાય ને કે બધું આમ એકદમ મુકુટ બુકુટ પહેરી લો તમારા, અને તમને રાજ્ય મળવાનું છે. એટલે તૈયાર કરવા માટે કહે છે, અને એવા તૈયાર થઈને પછી ભીષ્મ પિતામહ પાસે લઈ આવે છે. અને ભીષ્મ પિતામહ જે છે યુધિષ્ઠિરને સમજાવે છે, એટલા માટે બધી કે નહીં, આ તારે રાજ્ય, તારા જ અધિકાર હતો, તારો જ અધિકાર હતો, અને તારે કોઈ દુઃખ કરવાનું જરૂર નથી. અને બધું ભીષ્મ પિતામહ પાસે યુધિષ્ઠિરજીને કેવડાવે છે, એટલે એમનું દુઃખ દૂર થાય છે, એ શાંત થાય છે. અને પછી ભીષ્મ પિતામહ જે છે ખૂબ સરસ, જેને કહેવાય ને કે વાંગમયી સ્તુતિ કરે છે, ભગવાનનો હાથ પકડીને ભગવાનની સ્તુતિ કરે છે, અને ખૂબ સરસ મૃત્યુ થાય છે એમનું. અને આ રીતે અર્જુન જે, અને એમને પાછી તરસ લાગેલી હોય છે, એટલે તરસ લાગી હોય છે, એટલે
બીજા બધા એમની આજુબાજુ હોય છે. દુર્યોધન તાળી પાડી અને એના ઓલા દ્વારપાલને કહે છે કે ભાઈ પાણીની વ્યવસ્થા કરો ભીષ્મ પિતામહ પાસે. પણ ભીષ્મ પિતામહ અર્જુનની સામે ખાલી એક નજર કરે છે અને અર્જુનજી સમજી જાય છે કે ભીષ્મ પિતામહ શું ઈચ્છે છે. તો અર્જુનજી જે છે બાણ છોડે છે અને ગંગાજીને બાણ એવી રીતે છોડે છે કે પૃથ્વીમાંથી ગંગાજી ઉત્પન્ન થાય અને સીધા એમના મોઢામાં ગંગાજી જે છે એનું પાન કરે છે. અને 2 તીર એવી રીતે છોડે છે કે એમનું જે માથું જે છે એ ટેકાયેલું હોતું નથી. એટલે એ માથું ટેકવી શકે ને એ રીતે પહેલા તો એ 2 તીર છોડી અને પહેલા એમનું માથું ટેકવે છે ને પછી બીજું તીર છોડી અને આ ગંગાજીને પ્રકટ કરે છે અને એમની તરસ છીપાવે છે. જો કેટલું મૃત્યુ જે છે મૃત્યુ આવું હોવું જોઈએ. તો અહીંયા જો તમને અહીંયા ફોટામાં દેખાઈ રહ્યા છે કે નારદજી છે, પછી આ વેદવ્યાસજી છે, એ ભગવાનના જેટલા પણ અવતારો હતા ને એ અવતારો પણ હાજર હતા એ વખતે. અને આકાશમાંથી પણ એ બધા દેવો ને બધા જે હતા એ આ મૃત્યુને જોઈ રહ્યા હતા. તો આવું મૃત્યુ આદર્શ મૃત્યુ કહેવાય. તો આપણે એના માટે જીવનભર અભ્યાસ કરતા રહીશું ને તો આપણને ભગવાન મૃત્યુ સમયે યાદ આવશે. તો આપણે આ મૃત્યુને સુધારવા માટેનો પ્લાન કરવો જોઈએ જરૂરથી. તો આ રીતે ભગવાન અહીંયા કહી રહ્યા છે. તો યુધિષ્ઠિર મહારાજે યક્ષને શું જવાબ આપ્યો? આ કથા કદાચ બધાને ખબર હશે કે યક્ષ મહારાજ પાસે જે કહેવાય ને કે આ 4 પાંડવો જે છે નદીનું પાણી પી લે છે અને મૃત્યુ પામે છે અને પછી છેલ્લે યુધિષ્ઠિર આવે છે અને સાચા જવાબો આપે છે અને પછી યુધિષ્ઠિર 5 આ 4 ભાઈઓ જીવિત થઈ જાય છે. કોઈને ખ્યાલ છે? હરે કૃષ્ણ. તો યુધિષ્ઠિરે શું જવાબ આપ્યો હતો? તો આ જવાબ છે યુધિષ્ઠિરનો. યક્ષ મહારાજે યુધિષ્ઠિરજીને પ્રશ્નો પૂછ્યા અને યુધિષ્ઠિરે ખૂબ સંતોષકારક એમને જવાબ આપ્યા. એટલે યક્ષ મહારાજ જે છે એ એમના 4 ભાઈઓને જીવિત કરી નાખે છે. તો યુધિષ્ઠિર જે છે જવાબ આપે છે કે 100,000 of living entities meet death at every moment. એટલે કે હજારો અને હજારો મનુષ્યો દરેક ક્ષણે મૃત્યુને મળતા હોય છે, પરંતુ એક મૂર્ખ વ્યક્તિ but a foolish living being nonetheless thinks himself deathless. તો આપણે અહીંયા યુધિષ્ઠિરજી કહે છે કે હજારો અને હજારો મનુષ્યો દરેક ક્ષણે મૃત્યુને મળતા હોય છે, પરંતુ મૂર્ખ મનુષ્યો સમજી નથી શકતા કે પોતાને તેમ છતાં પણ પોતાને મૃત્યુહીન માને છે અને મૃત્યુ માટે તૈયાર હોતા નથી. તો આપણે જાણવાનું છે, આપણે હંમેશા છે ને આપણો જન્મ થાય છે ને ત્યારથી જ આપણે મૃત્યુને એક પળે આપણે મૃત્યુને મળતા હોઈએ છીએ. મૃત્યુ આપણે થવાનું જ છે, આપણને ખબર છે, પણ તે છતાં પણ આપણે કોઈ આપણી તૈયારીમાં હોતા નથી. આપણે હંમેશા આપણા ઇન્દ્રિય તૃપ્તિના કાર્યોમાં અને આ આપણે ભગવાને કહ્યું ને આગળ સમજાવ્યું સકામ કર્મોમાં એટલા બધા રચ્યા પચ્યા રહીએ છીએ. આપણે ઓલા જેને કહેવાય ને કે ઓલા અમ્યુઝમેન્ટ પાર્કમાં જઈએ, આપણે કોઈ ગાર્ડનમાં ને એવા મોટા મોટા પાર્કમાં જઈએ છીએ ને તો ત્યાં પણ આપણે ટિકિટ લેવી પડે છે અને લાઈનમાં ઊભું રહેવું પડે છે. તો આપણે પણ મનુષ્યો જે છે ને આપણે આવા બધા લાઈનમાં ઉભા રહેલા મનુષ્યો છે ટિકિટ લેવા માટે કે ભાઈ આપણને ક્યારે ભગવાનના ધામમાં એન્ટ્રી મળે. પણ એ ટિકિટ કઈ લેવાની છે? આપણે ભક્તિની ટિકિટ લેવાની છે અને આ મૃત્યુને હંફાવી અને ભક્તિ કરી અને પછી આપણે ભગવાનના ધામમાં પહોંચવાનું છે. તો આપણે જીવનમાં ભક્તિ કરી હશે, જેટલા મહામંત્રના જાપ કર્યા હશે, ભક્તિ સેવા કરી હશે ભગવાનની, તો આપણને કદાચ, હજી તો જો હું તમને કદાચ કહું છું કે કદાચ આપણને ભગવાન યાદ આવે. અનેક જેને કહેવાય ને કે અનેક ભક્તો એવા થઈ ગયા. ખૂબ સરસ ભાગવતમમાં ભીષ્મ પિતામહની સ્તુતિ છે. એ પછી કુંતા માતાએ તો ભગવાન પાસે દુઃખો માંગ્યા છે. યુદ્ધ પૂરું થયું અને ભગવાન દ્વારિકા જવા માટે જયારે નીકળ્યા ત્યારે કુંતી માતા એમની પાસે ફરીથી પાછા દુઃખો માંગી રહ્યા છે કે ભગવાન તમે મને દુઃખ આપી દો તો તમે મારી પાસે રહી શકો. કેમ કે જયારે અમને દુઃખ હતું ને અમારી પાસે દુઃખ હતું તો ત્યારે તમે અમારી પાસે હતા, પણ જયારે હવે આ રાજ્યનું સુખ મળ્યું, મને આ બધા અમે દુઃખોમાંથી પસાર થઈ ગયા અને પછી જયારે થોડું સુખ આવ્યું ત્યારે તમે અમારી દૂર જઈ રહ્યા છો.
તો તમે મને દુઃખ આપો. ખૂબ સુંદર પ્રાર્થનાઓ છે ભાગવતમમાં કુંતી માતાની, અને પ્રભુપાદે કુંતી માતાની આ પ્રાર્થનાઓનું એક અલગ પુસ્તક પણ રચેલું છે. ખૂબ સુંદર પ્રાર્થનાઓ કરેલી છે કુંતી માતાએ ભગવાનને. આવા ભક્તો આવા હોય છે. રણ મેદાનમાં પણ ભગવાન કૌંતેય પાર્થ કરીને અર્જુનને સંબોધન કરે છે. કેમ કે આવા અર્જુનજીને પણ કહે છે કે ભાઈ તારી માતા આવા ભક્ત હતા ભગવાનના, એટલે વારે વારે એમને યાદ દેવડાવે છે કે તું આવી માતાનો પુત્ર છે, તું ઉભો થા અને લડ, એટલે સ્થિર થા. એ પાર્થ કૌંતેય હે પરંતપ કહીને સંબોધન કરે છે કે વારે વારે ભગવાન આવું યાદ કરાવે છે. તો આપણે કૃષ્ણ સિવાય જો બીજું કંઈ યાદ કરીશું તો શું પરિણામ આવશે? હરે કૃષ્ણ. ચલો, જે લખી શકતા હોય તો એ લખો. આપણે હરે કૃષ્ણ. નરકમાં નિવાસ મળશે. જી બરાબર છે. ઓકે, બીજા કોઈને કઈ કેવું છે? આપણે 14 લોક જોયા હતા બધા. પ્રભુનું શરણ ના મળે. હા, પ્રભુનું શરણ ન મળે, આપણે ગોલોકધામમાં ન પહોંચી શકીએ. આપણે ઓલા 14 લોક જોયા હતા. હા, આપણે જોયું હતું કે જે હોશિયાર વિદ્યાર્થીઓ હોય એવી રીતે લોક બધા આપણે અબકડ અને ABCD માં રાખે એવી રીતે આપણને રાખે. પછી તો આપણને તો પહેલી બેન્ચ ઉપર ભગવાને બેસાડ્યા છે. હા, આપણે તો હોશિયાર વિદ્યાર્થીઓ છીએ. આપણે અત્યારે ગીતાનું જ્ઞાન પણ લઈ રહ્યા છીએ, બરાબર ને? તો આપણને તો પહેલી બેન્ચ ઉપર બેસાડ્યા છે ભગવાને. હા, તો પછી આપણે તો જરૂરથી આ કરવું જોઈએ. કેમ આ ઈચ્છા નથી થતી? ભગવદ્ ગીતાને આટલા બધા મેસેજો જાય છે, આટલું બધું જેને કહેવાય ને કે ડિક્લેર થાય છે આ કોર્સ માટે, તે છતાં પણ તમે આટલા જ જણ કેમ અહીંયા છો? એ વિચારવાનો સવાલ છે. કેમ તમને જ ભગવદ્ ગીતા જાણવાની ઈચ્છા થઈ? તો આનું પણ કારણ છે. ભગવાનની અનેક જન્મો પાર કરી અને આપણે અહીંયા આવેલા છીએ, અને ભગવાનની આપણા ઉપર કૃપા છે કે આપણે આ કરી શકીએ છીએ. નહીં તો ઈચ્છા જ ન થાય. ઘણા લોકોને તો ઈચ્છા જ નથી થતી કે ભાઈ આપણે કહીએ ને કે નહીં આ કોર્સમાં તમે જાણો, બહુ સરસ જ્ઞાન છે, પણ ઈચ્છા પણ ન થાય જાણવાની. તો આ ભગવાનની કૃપા છે આપણા ઉપર. તો ભગવાન હવે કે છે, હે કુંતી પુત્ર, શરીરનો ત્યાગ કરતી વખતે મનુષ્ય જે ભાવનું સ્મરણ કરે છે એવા જ ભાવને તે નિશ્ચિતપણે પ્રાપ્ત કરે છે. તો પહેલા શ્લોકમાં કીધું, જે અંતકાલે મારું સ્મરણ કરે છે તો મારી દિવ્ય પ્રકૃતિને પામે છે. એટલે કે ભગવાન જેવા દિવ્ય સ્વભાવને પામીએ છીએ આપણે. જો ગોલોકધામમાં જવું હોય ને અને ટિકિટ લેવી હોય તો પછી આવી દિવ્ય પ્રકૃતિને આપણે પામવી પડે. ખાલી અંત સમયે ખાલી સ્મરણ કરીશું ને તો નહીં ચાલે, પણ આવી દિવ્ય પ્રકૃતિને પામીશું. એટલે એના માટે આપણે અભ્યાસ કરવાનો છે, અને અભ્યાસ કરીશું તો આપણને કદાચ અંતકાલે આપણને ભગવાનનું નામ યાદ આવશે. ને ભગવાન પાછું અહીંયા બીજું શું કહી રહ્યા છે કે જો અહીંયા પણ કુંતી પુત્ર કરીને સંબોધન કર્યું છે ભગવાને, અને કહી રહ્યા છે કે શરીરનો ત્યાગ કરતી વખતે મનુષ્ય જે ભાવનું સ્મરણ કરે છે એવા જ ભાવને તે નિશ્ચિતપણે પ્રાપ્ત કરે છે. તો એના માટે આપણે એક કથા જોઈએ. આ કોને ખબર છે કથા? હરે કૃષ્ણ. કયા મહારાજની કથા છે જેના ઉપરથી આપણા ભારત દેશનું નામ પણ ભારત પડ્યું? જળ ભરત ને ભરત મુનિની કથા. બરાબર છે. યસ, ખૂબ સરસ. કોઈ સમજાવી શકશે શોર્ટમાં? જી. છે ને, જ્યારે ભરત મુનિએ ખૂબ તપ કર્યું અને એમને એમ હતું જ કે હવે એમને ભગવાનના દર્શન થશે, પણ જ્યારે તપ કરતા હતા ત્યારે એમને એક હરણને બચ્ચાને જન્મ આપતા જોયું, અને પછી એમની માં મરી ગઈ. તો પછી એ બચ્ચાને એમણે પોતાની પાસે રાખ્યું, અને છેલ્લે ભગવાનની ભક્તિ ભૂલીને એમનું પૂરું ધ્યાન ખાલી એ હરણના બચ્ચામાં જ રહ્યું, એનું લાલન પાલન કરવામાં અને એમ કરવામાં. પછી એમનું જ્યારે મૃત્યુ થયું ત્યારે બીજા જન્મમાં એમને એ યાદ રહી ગયું, એ હરણ બન્યા હતા. કારણ એમને લાસ્ટ ટાઈમ હરણને જોયું એટલા માટે એમને એ હરણ બન્યા. અને પછી હરણમાંથી જ્યારે એમની મુક્તિ થઈ ત્યારે એ જળ ભરત બન્યા. ત્યારે બી એમને પાછલા બંને જન્મ યાદ હતા. ત્યારે એમણે પૂર્ણપણે ભગવાનનું સ્મરણ કર્યું, પૂર્ણપણે જીવ હત્યા ન કરી અને કાંઈ નહીં, અને એમને ખૂબ જ્ઞાની હતા, અને ત્યારે એમનો ઉદ્ધાર થયો. જી, ખૂબ સરસ માતાજી, ખૂબ સરસ ટ્રાય કર્યો કહેવા માટે, ખૂબ સરસ. ઓકે, ચાલો. તો આ ભરત મહારાજ જે છે ને જ્ઞાની હતા, અને પહેલા તો આપણે જોયું હતું વૈદિક કાળમાં
જેને કહેવાય ને કે બાળકો ગુરુકુળમાં ભણતા અને બ્રહ્મચર્યાશ્રમમાં બાળકોને વેદોનું, શાસ્ત્રોનું ને બધું જ્ઞાન આપવામાં આવતું. અને એ પછી બાળકો બ્રહ્મચર્યાશ્રમમાંથી પછી ગૃહસ્થાશ્રમમાં આવે એટલે બાળકોને ખબર હોય કે તો આ આપણે કેવી રીતે જીવન જીવવાનું છે, કેવી મનુષ્ય જીવનનો ધ્યેય શું છે, એ બધું ખ્યાલ હોય બાળકોને. તો આવી રીતે રાજા પણ આવી રીતે ગુરુકુળમાં જ્ઞાન બધું પ્રાપ્ત કરી અને પછી ગૃહસ્થાશ્રમમાં આવેલા અને આખા પૃથ્વીના સમ્રાટ હતા. આપણે જોયું હતું કે વૈદિક કાળમાં જેને કહેવાય ને કે એક એક રાજ્ય નહીં પણ આખા પૃથ્વીનું સમ્રાટપણું મળતું રાજાઓને, અને એમના હાથ નીચે અલગ અલગ રાજ્યોના રાજાઓ કામ કરતા, એટલે આખી પૃથ્વીનું સામ્રાજ્ય ભોગવતા રાજાઓ. તો એવા પૃથ્વીના સમ્રાટ હતા ભરત રાજા. અને પછી જેને કહેવાય ને કે વાનપ્રસ્થાશ્રમમાં એ નીકળી પડે છે ભગવાનને આ મનુષ્ય જીવનના ધ્યેયને પ્રાપ્ત કરવા માટે. વાનપ્રસ્થાશ્રમમાં એ આવી રીતે વનમાં આવી અને પછી આવી રીતે અલગ એમનું આવું રહેઠાણ બનાવી અને પછી રહેતા હોય છે અને ભગવાનની પ્રાપ્તિ માટે યજ્ઞ અને બધું કરતા હોય છે અને આ જાપ યજ્ઞ ને બધું કરતા હોય છે. એક વખત એવું થાય છે કે એક હરણ ક્યાંકથી અવાજ આવે છે અને અવાજ આવે એટલે એ દિશામાં જુએ છે તો હરણી દોડી રહી છે અને એની પાછળ એક જેને કહેવાય ને કે હિંસક પશુ પણ આવી રહ્યું છે અને એને ખાવા માટે પાછળ દોડી રહ્યું છે અને એક શિકારી પણ હોય છે એની પાછળ. તો એટલે હરણી જે છે એ સગર્ભા હતી અને એ સગર્ભા હતી એ હરણી જે છે એ એક નદી કિનારો દેખાય છે અને નદી કિનારામાંથી જેને કહેવાય ને કે કૂદકો મારી અને સામે કિનારે જાય છે, પણ ગભરાયેલી હતી, એનો પ્રસવ થઈ જાય છે અને એ હરણના એને પાછળ જોવા માટે ભરત રાજા જાય છે તો જુએ છે કે ભાઈ આ તો હરણી જે છે એના બચ્ચાને જન્મ આપી ચૂકી છે અને પોતે મૃત્યુ પામી ચૂકે છે, માં જે છે એ મૃત્યુ પામી છે. તો હવે એમને એમ થાય છે કે ભાઈ આ બચ્ચાને તો કોઈ ખાઈ જશે અને એના કરતા મને લઈ જવા દે મારા આશ્રમમાં રિટર્ન. અને પછી એનો આલો પાલો કરે છે અને એને મોટું કરે છે, એને ખવડાવે છે, પીવડાવે છે અને ધ્યાન રાખતા હોય છે. એટલે આસક્તિ જેને કહેવાય ને કે હરણમાં આવી ગઈ હોય છે. હવે આ હરણની પ્રકૃતિ કેવી કે ભાઈ એને તો જંગલમાં રહેવાનું હોય ને દોડાદોડી કરતું હોય ને ભાગતું રહેતું હોય ને. હવે હરણ જે મોટું થઈ ગયું એટલે એકવાર એવું થાય છે કે જંગલમાં નીકળી પડે છે. હવે આ નીકળી પડે છે એટલે આસક્તિ હતી એટલે ભરત રાજા છે એને શોધવા માટે નીકળે છે અને ક્યાંય મળતું નથી ને એવામાં એ શોધતા જેને કહેવાય ને કે પહાડ ઉપરથી એમનો પગ લપસે છે અને મૃત્યુ પામે છે. હવે આ મૃત્યુ પામે છે ત્યારે જે હરણમાં આસક્તિ અને ચેતના હરણમાં હોય છે એટલા માટે એમનો બીજો જન્મ જે છે એ હરણનો થાય છે. પરંતુ જે આ વેદોનું જ્ઞાન અને જ્ઞાની અને આટલા બધા જેને કહેવાય ને કે વૈદિક કાળમાં એવી ચેતના હતી કે જે પૂર્વજન્મનું પણ યાદ રહી શકે. એટલે હરણના જન્મમાં પણ એમને યાદ હોય છે કે ભાઈ આ રીતે મારો આ જન્મ હતો, હું રાજા ભરત હતો અને આ રીતે હું કરતો હતો. એટલે હરણના જન્મમાં પણ એ કેવું કરે છે કે જ્યાં મંદિરો હોય ને એવી જગ્યાઓ હોય જ્યાં પુણ્ય કાર્યો થતા હોય એવી જગ્યાએ જઈ અને પછી હરણ તરીકે એમનો જે જીવન જે છે હરણના અવતારમાં એ ભોગવે છે. અને ત્યાં શું થાય કે મંદિરોમાં જે ભગવાનનો પ્રસાદ હોય કે કોઈ સંતો મહાત્માઓનું જે ઉચ્છિષ્ટ હોય એ ખાઈ અને એમનું જીવન વિતાવે છે. અને એ પછી જે ત્રીજો જે જન્મ થાય છે, પહેલો ભરત રાજા, પછી હરણ તરીકે, અને જે ત્રીજો જન્મ થાય છે એ બ્રાહ્મણ કુળમાં જન્મ થાય છે. અને આ બ્રાહ્મણ કુળમાં જન્મ થાય છે એટલે એ નક્કી કરે છે કે ભાઈ હવે તો આ જન્મમાં તો મારે કઈ બોલવું જ નથી ને મારે કોઈ પાપ થાય ને એવું કરવું જ નથી. હવે બ્રાહ્મણ કુળમાં જન્મેલા અને જેને કહેવાય ને કે બ્રાહ્મણ કુળમાં જન્મે અને પછી રાજાના ત્યાં આવી રીતે ક્યાંક કોઈ કર્મ માટે કે કોઈ વેદોનું જ્ઞાન આપવા માટે જવા આવવાનું થાય ત્યારે અને આ રાજાની પાલખીને એકવાર ઉપાડીને લઈ જવાની થઈ તો રાજાની પાલખી જયારે લઈને જતા હોય છે અને ઉપાડેલી હોય છે તો એ એટલું બધું ધ્યાન રાખે છે કે ભાઈ નીચે કોઈ કીડી કે કોઈ એવું જીવ જે હોય ને એ પણ મરી ન જાય ને મૃત્યુ ન પામે ને એનું પણ એટલું ધ્યાન રાખતા હોય છે. એટલા માટે આમ કેવું કૂદકા મારીને ચાલતા હોય છે. એટલે હવે આ રાજા જે છે ને પાલખીમાં બેઠેલા હોય છે ગુસ્સે થાય છે કે ભાઈ આ કેવું મૂર્ખ અહીંયા આવી ગયો છે કે આવી રીતે મારી હલક ડોલક થઈ રહી છે પાલખી. એટલે ગુસ્સો કરે છે આ જળ ભરત ઉપર. અને જળ ભરત જે છે એ પછી રાજાને પણ જ્ઞાન આપે છે અને બધું સમજાવે છે. એટલે રાજા પણ જ્ઞાન થાય છે. રાજાને પણ બધી જેને કહેવાય ને કે ભાઈ આ તો મેં ખોટું કર્યું કે આ રીતે કર્યું. અને પછી ભરત રાજાનો ઉદ્ધાર થાય છે. એ જીવનમાં
ખૂબ બધી ભક્તિ કરી અને પછી ભગવાનના ધામને પામે છે. તો આ રાજા ભરતની કથા ઉપરથી આપણે બોધ શું લેવાનો છે કે આપણી જેવી જે ભગવાને કીધું ને કે જે ભાવને આપણે સ્મરીશું એ ભાવમાં આપણને નવું શરીર પ્રાપ્ત થશે. તો આ રીતે રાજા ભરતની જે કથા છે એના ઉપરથી આપણે બોધપાઠ લેવાનો છે કે આપણે જીવનમાં આપણે ભગવાનને ભક્તિ માટે ટાઈમ કાઢવાનો છે, સમય કાઢવાનો છે. તો આખું જીવન જો આપણે ભક્તિ કરી હશે, ભગવાનનું નામ સ્મરણ કર્યું હશે, તો આપણે આ ભાવને પામી શકીશું. નહીં તો પછી કોઈ જેને કહેવાય કે ચાન્સ નથી કે આપણે મૃત્યુ સમયે આપણે કરી શકીએ. અને જો આ કરીશું ને તો આપણને આ મૃત્યુનો જે ભય લાગે છે ને, ઠીક છે ભાઈ કે આવે મૃત્યુ તો આવે ને જશે ને પાછું શરીર મળશે ને, એટલે એ રીતે આપણો જે ભય જે છે ને એ નીકળી જશે. હંમેશા ભક્તિ જે છે એ શુદ્ધિકરણની પ્રક્રિયા છે. તો ભક્તિ જેમ જેમ ભક્તિ કરતા જશું, ભગવાનના નામ સ્મરણ કરતા જશું, એમ આપણા જે મનના કલ્મશો, શરીરના કલ્મશો જે છે એ ઓછા થશે, મન અને હૃદય સ્વચ્છ થશે અને વધારે ને વધારે આપણું ભક્તિમાં ધ્યાન લાગશે. તો આ રીતે આપણે બીજો એ પછી અજામિલની પણ એક કથા છે ભાગવતમમાં કે અજામિલ જે છે એ પણ બ્રાહ્મણ હોય છે અને બ્રાહ્મણ કુળમાં અવતરેલા ખૂબ સરસ રીતે જ્ઞાની હતા અને એમનું પણ મન ફસાય છે. તો ભગવાન માટે હરે કૃષ્ણ. કોઈને ખ્યાલ છે અજામિલની કથા? કોઈને વર્ણન કરવું હોય તો કરી શકે છે. અજામિલની કથા કોઈને ખ્યાલ છે? ઓકે, ચાલો. તો વેદોનું, શાસ્ત્રોનું જ્ઞાન લીધેલું હતું અને ભગવાનની આવી રીતે ભક્તિ ખૂબ કરતા. અને એકવાર એવું થાય છે કે જંગલમાં ફૂલો તોડવા માટે ભગવાન માટે ગયેલા હોય છે અને સાથે સાથે ઓલું પેલા તો કેવું અગ્નિ પ્રગટાવીને, લાકડું પ્રગટાવીને ચૂલા ઉપર રસોઈ કરે ને બધું કરે, એટલે સાથે સાથે લાકડા પણ લઈને જવાનું હોય ઘરે ને એ કામ માટે થઈ અને નીકળેલા હોય છે. ખૂબ જ્ઞાની, પણ તે છતાં પણ જો કેવી વસ્તુમાં મન ફસાય છે, ક્યાંકથી અવાજ આવી રહ્યો હોય છે એટલે એ અવાજની દિશામાં જઈ અને જુએ છે તો ત્યાં એક શુદ્ર પુરુષ અને એક ગણિકા જેવી જે હોય છે સ્ત્રી, એ દેહ ક્રિયામાં એ લોકોના જેને કહેવાય ને કે એમાં પરોવાયેલા હોય છે. અને આ ખાલી દ્રષ્ટિ પડી અને મન ફસાયું. આટલા બધા જ્ઞાની તે છતાં પણ મન ફસાય છે. અને પછી મન જે છે આપણે જોયું ને કે મન ચંચળ છે, ઘરે જાય છે અને રાતમાં પણ એ જ વિચારો ને એ જ બધું. પછી બીજા દિવસે પણ પાછા જંગલમાં જાય છે, પાછા જેને કહેવાય ને કે મન તો ફસાયેલું જ હોય છે ને ફસાયેલું જ હોય છે. એ પછી જ્યારે એ પછી એક યુક્તિ કરે છે કે ભાઈ આને મારે ઘરે લાવવી જોઈએ ને મારે આને ભોગવવી જોઈએ. આ જે શુદ્ર પુરુષ છે એને ભોગવવા માટે લાયક નથી, મારે આને ભોગવવી જોઈએ. તો એટલા માટે પછી જેને કહેવાય ને કે બીજા દિવસે એક યુક્તિ કરી અને એની પત્નીને સમજાવે છે કે ભાઈ તારે ઘરકામમાં કોઈ મદદની જરૂર છે, તું બહુ થાકી જાય છે. પત્ની પણ એકદમ ધર્મિષ્ઠ હોય છે. પત્ની કહે છે કે નહીં, મારે તો તમારી સેવા કરવી એ મારો ધર્મ છે, તો મને કોઈ પ્રોબ્લેમ નથી. પણ તે છતાં પણ એને સમજાવે છે. એટલે અને આ ગણિકાને જંગલમાં જઈ અને સમજાવે છે કે ભાઈ મારું તો જે હૃદય જે છે તારામાં લાગી ગયું છે, તું મારી સાથે ચાલ. ગણિકા કહે છે કે ભાઈ તમે ક્યાં ને હું ક્યાં, તમે આ ઉચ્ચ કુળમાં જન્મેલા બ્રાહ્મણ કુળમાં અને હું મારું આ આપણે કોઈ મેચ ન થાય ભાઈ, આ બધું તો કોઈ હિસાબે મેચ થાય એવું છે નહીં. પણ તે છતાં પણ સમજાવે છે કે નહીં, મારું તો મન જે છે તારામાં લાગી ગયું છે, તું ચાલ મારી સાથે. ગણિકા આવવા માટે રેડી થઈ જાય છે અને જેને કહેવાય ને કે 25 થી 80 વર્ષ સુધી એ આ ગણિકા સાથે જીવન જીવે છે. અને ગણિકાને તો રોજ જ કહેવાય કે સોના મોરો જોઈએ, એને તો બધું કેટલા ભોગો ભોગવવા જોઈએ અને એ ભોગો ભોગવવા એને અને એની જરૂરિયાતો પૂરી કરવા માટે થઈ અને પછી આ જે બ્રાહ્મણ હોય છે અજામિલ, એ ખોટી આદતોમાં ફસાય છે, ચોરી અને જુગારી ને બધામાં ફસાય છે. અને પછી જેને કહેવાય ને કે એ પછી શું થાય છે કે એમને 80 વર્ષની ઉંમરે એક પુત્ર થાય છે આ ગણિકા દ્વારા. હવે આ પુત્ર થાય છે એટલે ત્યારે એવા કોઈ સંતો મહાત્માઓ ત્યાં ભિક્ષા માંગવા આવે ત્યારે કહેલું હોય છે કે ભાઈ તમે આ પુત્રનું નામ નારાયણ પાડો. એટલે નારાયણ પાડે છે નામ. અને નારાયણ પાડી અને પછી જેને કહેવાય ને કે આખો દિવસ નારાયણ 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 નારાયણ, તે ખાધું કે નહીં, નારાયણ તે પીધું કે નહીં,
નારાયણની સાર સંભાળમાં આખો દિવસ એમના મુખમાં નારાયણનું નામ. હવે ધીરે ધીરે પુત્ર તો મોટો થઈ રહ્યો છે, મૃત્યુ નજીક આવ્યું, મૃત્યુ થવાનું હતું ત્યારે યમદૂતો આવે છે. મૃત્યુ નક્કી થયું, યમદૂતો આવ્યા, પણ યમદૂતોનો જોઈ અને પછી આ અજામિલ જે છે એ ગભરાયા. જો મૃત્યુ કેટલું કઠિન છે, યમરાજા આવે ને એ યમરાજાનો દેખાવ જોઈને જેટલું મૃત્યુ ભયાનક હોય બધું, તો આ રીતે યમરાજાને જોઈ અને ગભરાય છે. એટલા માટે એના પુત્રને બૂમ મારે છે, નારાયણ નારાયણ કરીને. અને આ નારાયણ નારાયણ નામ બોલે છે એટલા માટે વિષ્ણુ દૂતો આવે છે ત્યાં. હવે વિષ્ણુ દૂતોને એમ થયું કે ભાઈ આ તો અમારો ક્લાયન્ટ છે. યમરાજા કે નહીં, આ તો અમારો ક્લાયન્ટ છે. બેઉ જણામાં વિષ્ણુ દૂતો અને યમદૂતોમાં જેને કહેવાય ને કે આર્ગ્યુમેન્ટ થાય છે, દલીલો થાય છે. અને પછી આ વિષ્ણુ દૂતોને જોઈ અને એમની આંખ ખુલે કે ભાઈ વિષ્ણુ દૂતો આવ્યા છે, ને આંખ ખોલે છે. વિષ્ણુ દૂતોને જોઈને થોડી જેને કહેવાય ને કે શાંત થયા, અમને આમ શાંતોના મળી હોય. અને આ વિષ્ણુ દૂતોને જોઈને એમને જ્ઞાન થાય છે કે ભાઈ મેં આખું જીવન મારું કેવા મારા નીચલા ધ્યેય માટે થઈ અને મારું મેં જીવન બગાડી દીધું અને હું આ રીતે જીવ્યો. અને એ પછી ભગવાનની વિષ્ણુ દૂતો જે છે એ એમને પાછો એક ચાન્સ આપે છે. અને એ પછી યમદૂતો અને વિષ્ણુ દૂતો અંતર્ધ્યાન થાય છે. અને એ પછી આ અજામિલ જે છે એ હરિદ્વાર જઈ અને ખૂબ બધી ભક્તિ કરે છે ભગવાનની. અને આ ભક્તિ કરી અને પછી એમને જેને કહેવાય ને કે જો આ યમદૂતો અને આ વિષ્ણુ દૂતો પણ આવ્યા હોય છે. અને એ પછી વિષ્ણુ દૂતો અને યમદૂતો વચ્ચે આ આર્ગ્યુમેન્ટ અને દલીલો થાય છે. અને એ પછી ભક્તિ કરી અને હરિદ્વાર થી વિષ્ણુ દૂતો પાછા એમને વિમાનમાં આવી અને ભગવાનના ધામમાં લઈ જાય છે. તો આ કથા ઉપરથી પોઈન્ટ એ છે કે આપણે શું સમજવાનું છે કે ભગવાનની ભક્તિ સિવાય આપણને સનાતન ધામમાં પણ એન્ટ્રી મળશે નહીં. ખાલી અંતકાલે સ્મરણ કરીશું તો પણ ભક્તિની જો આપણને ભક્તિની ડિગ્રી નહીં લઈએ ને, આપણે ગમે તેટલી આ ભૌતિક જગતમાં ડિગ્રીઓ લઈ લઈશું પણ ભક્તિની ડિગ્રી નહીં લઈએ ને તો નહીં ચાલે. ભક્તિ તો કરવી જ પડશે. આપણે જોયું કે માનવ સેવા એ પ્રભુ સેવા નથી, માધવ સેવા તો કરવી જ પડશે. આપણે માનવ સેવા એ પ્રભુ સેવા છે એ વિચારથી ઘણા બધા એનજીઓસ બધા ચાલતા હોય છે અને એ કોન્સેપ્ટથી બધા કાર્યો કરતા હોય છે. પણ આપણે સમજવાનું છે કે માધવ સેવા તો આપણે કરવી જ પડશે, ભક્તિ સેવા કરવી જ પડશે, તો જ સનાતન ધામમાં એન્ટ્રી મળશે, નહીં તો નહીં મળે. ગમે તેટલી આપણે ડિગ્રીઓ લઈ લઈશું ભૌતિક જગતની, પરંતુ ભક્તિની ડિગ્રી જો નહીં લીધી હોય ને તો એન્ટ્રી મળશે નહીં. તો આ બે શ્લોક જે છે ને એ ખૂબ ઇમ્પોર્ટન્ટ હતા. ભગવાને શ્લોકમાં કહ્યું પહેલામાં કે અંતકાલે જે મારું સ્મરણ કરે છે તે મારી દિવ્ય પ્રકૃતિને પામે છે. અને બીજું કીધું કે જે ભાવમાં મૃત્યુ પામે છે એ ભાવને પામે છે. તો આપણે આ વિચારવાનું છે કે આપણે કેવું જીવન જીવવાનું છે. તો ભગવાન કહે છે, હે પાર્થ, જે મનુષ્ય પોતાના મનને મારું સ્મરણ કરવામાં સદા મગ્ન રાખીને અવિચળ ભાવથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપે મારું ધ્યાન કરે છે તે નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરે છે. ભગવાને જો અહીંયા પણ અભ્યાસ યોગ યુક્તે ન કીધું, પહેલા પણ આવું ભગવાને ક્યાંક તો કીધું તું. હરે કૃષ્ણ, ક્યાં કીધું તું કે અભ્યાસ અને વૈરાગ્ય દ્વારા શક્ય છે? કયા શ્લોકમાં કીધું તું? કોઈને યાદ છે? ક્યારે કીધું તું? હરે કૃષ્ણ. જો અભ્યાસનું મહત્વ અહીંયા પણ બતાવ્યું. આપણે કયો અભ્યાસ ચાલુ રાખવાનો છે? ભક્તિનો. પહેલા પણ ક્યાંક કીધેલું હતું ભગવાને. હરે કૃષ્ણ માતાજી. જી બોલો પ્રભુ. હા, મનને કંટ્રોલ કરવું એ અતિશય દુષ્કર છે. વાયુને કંટ્રોલ કરવું ઈઝી છે કમ્પેર ટુ મન, પરંતુ વૈરાગ્ય અને સતત પ્રયત્ન કરવાથી એ પણ શક્ય છે. ગયા લાસ્ટ અધ્યાયમાં જ હતું ભગવાન. બરાબર છે, ખૂબ સરસ પ્રભુ. ઓકે, ચાલો. તો ભગવાને કહ્યું તું, જ્યારે અર્જુનજીએ પૂછ્યું કે આ અષ્ટાંગ યોગ સમજાવ્યો છઠ્ઠા અધ્યાયમાં, ત્યારે ભગવાને કહ્યું, અર્જુનજીએ ભગવાનને કહે છે કે ભાઈ આ અષ્ટાંગ યોગ તમે સમજાવ્યો ને, ધ્યાન યોગ સમજાવ્યો, એ મને અવ્યવહારુ અને નિભાવી ન શકાય ને એવો લાગી રહ્યો છે. કેમ કે મન ચંચળ છે, એ
ધ્યાન યોગમાં પણ બેસું ને તો મનમાં વિચારો બધા કંઈક અલગ અલગ જ ચાલતા હશે. શરૂઆતમાં આપણે જપમાળા પણ કરીશું ને, કરવા બેસીશું ને તો આપણો હાથ જપમાળા કરતો હશે, પણ મન જે છે ને એ ક્યાંનું ક્યાં પહોંચી જતું હોય છે. એટલે અર્જુનજીએ પણ આનો સ્વીકાર કર્યો છે કે ભાઈ મન બહુ ચંચળ છે. હું કદાચ તને વાયુને હું વશમાં કરી શકું, પણ મનને વશ કરવું ને બહુ અઘરું છે. અને મન જે છે ને બહુ મુખ્ય પરિબળ છે, ભક્તિમાં અવરોધ રૂપ છે મન. તો મનને કંટ્રોલ કરવું ને બહુ જરૂરી છે. જેમ જેમ ભગવાનમાં મન એકાગ્ર કરીશું ને તો જ આ મન જે છે ને એ કંટ્રોલમાં રહેશે. મન જે છે ઈચ્છાઓ ઉત્પન્ન કરે છે ને બુદ્ધિ જે છે ને એને સમજાવે છે કે ભાઈ તારે આ કરવું ન જોઈએ ને આ કરવું જોઈએ, તું આ રસ્તે જઈશ તો ફંટાઈ જઈશ, તું નહીં જા આ બાજુ. એ બુદ્ધિ સમજાવે છે. મન અને બુદ્ધિમાં આટલો ફરક છે. તો અર્જુનજીએ ત્યારે કહ્યું હતું અને ભગવાને જવાબ આપ્યો તો એનો કે અભ્યાસ અને વૈરાગ્ય દ્વારા આ શક્ય છે. પ્રેક્ટિસ મેક્સ અ મેન પરફેક્ટ. આપણે એ સ્લોગનને સમજ્યા. તો પ્રેક્ટિસ એટલે આ તો આધ્યાત્મિક જ્ઞાન છે, તો એમાં પણ એ પ્રેક્ટિસ રાખવી જરૂરી છે આપણે. અને આ ભક્તિનો જો આપણે અભ્યાસ ચાલુ રાખશું, અભ્યાસ એટલે સ્વાધ્યાય જો ચાલુ રાખશું તો આપણને કદાચ અંતકાળે ભગવાન યાદ આવશે. તો અહીંયા પણ ભગવાને અભ્યાસ માટેના 3 થી 4 શ્લોક આપ્યા છે. આપણે જો ભગવદ્ ગીતાની ડિટેલમાં સ્ટડી કરવી હોય ને તો આવા શ્લોકોને પણ આપણે અલગ અલગ છે ને આપણે લિસ્ટ બનાવતા જવાનું. ખૂબ રીતે આપણે સરસ રીતે એ રીતે અભ્યાસ કરી શકીએ આપણે. તો આપણે ભગવાન અહીંયા કહે છે કે પોતાના મનને મારું સ્મરણ કરવામાં સદા મગ્ન રાખીને, જો સદા એટલે કે અભ્યાસ સદા ભગવાને કીધું, તો નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરે છે. અસંશયમ ભગવાને કહી દીધું. તો ભગવાનનું સ્મરણ કઈ રીતે કરવું જોઈએ? હરે કૃષ્ણ. આપણે બધા પ્રકારો જોઈ ગયા છીએ. નવધા ભક્તિના પ્રકારો કયા હતા? હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરે. હા, મહામંત્રનો જાપ કરવાનો. ખૂબ સરસ. ઓકે, બરાબર છે. ભગવાનનું સ્મરણ મહામંત્રનો કળિયુગમાં આપણે જોઈ ગયા કે આ યજ્ઞ આપણે કરવાનો છે. અને આપણે બીજું શું કરવાનું છે? ભક્તિ સેવા કરવાની છે. આપણા ઘરે ભોગ લગાવીને ભગવાનને પ્રસાદ ધરાવવાનો છે ને એ પ્રસાદનું ગ્રહણ આપણે કરવાનું છે. આ બધા યજ્ઞો કહેવાય. મહામંત્ર કરીએ તો એ જપ યજ્ઞ થયો કહેવાય. પછી ભગવાનને ભોગ લગાવીએ, પછી ભગવાનની સેવા પૂજા અર્ચના કરીએ તો એ પણ એક યજ્ઞ જ છે. અને ભગવાને કીધું કે યજ્ઞનો સ્વામી હું છું. તો આપણે આ બધા યજ્ઞો કરવાના છે. યજ્ઞ કરીશું તો આપણે વરસાદ આવે છે, અને વરસાદ આવે છે તો આપણે અન્ન પાકે છે, અન્ન પાકે છે તો આપણે પોષણ પામીએ છીએ, શરીર આપણું પોષણ પામે છે. અને આપણે આપણું શરીર પોષણ પામે છે તો આપણે ભગવાનની ભક્તિ કરી શકીશું. એટલા માટે આપણે ભગવાનને ભોગ ધરાવવાનો. અને અન્ન પાકે છે શેના દ્વારા? સૂર્યપ્રકાશ દ્વારા. અન્ન, જળ, પ્રકાશ, સૂર્યપ્રકાશ. અને આપણે આ ભગવાને આપણા માટે ભગવાનની શક્તિઓ આપેલી છે અને ભગવાનની શક્તિઓનો આપણે યુઝ કરી રહ્યા છીએ. એટલે આપણું કોઈ માલિકીનું નથી. આપણે સૂર્યપ્રકાશ બનાવી શકીશું, આપણે અગ્નિ કે જળને ઉત્પન્ન કરી શકીશું. ઘઉં, ચોખા જે છે એ કેવા આપણે લેબોરેટરીમાં ઉત્પન્ન કરી શકીએ છીએ. આપણે લોહી બનાવી શકીએ છીએ. એમેઝોન ઉપર આપણે હાર્ટ કે બ્રેઇન મળે છે. એમેઝોન ઉપર આપણે શોપિંગ કરી શકીએ છીએ એની. તો આ બધી ભગવાનની શક્તિઓ છે. એટલા માટે આપણે ભગવાનના કાર્યો કરવા જોઈએ, કેમ કે આપણી કોઈ માલિકીનું છે નહીં. બધું ભગવાનની માલિકીનું છે અને આપણે યુઝ કરી રહ્યા છીએ. ભગવાન કોઈ દિવસ ભાડું માંગે છે આપણી પાસેથી? નથી માંગતા. ગમે તેવો પાપી મનુષ્ય હોય ને તે છતાં પણ ભગવાન ક્યારેય એને ભૂખ્યો સુવાડતા નથી. ભગવાન હંમેશા બધાનું ધ્યાન રાખે છે. તો આપણે સ્મરણ કરવું જોઈએ. અને આ સ્મરણને કેવી રીતે કરવું જોઈએ? તો ભગવાન કે છે મનુષ્ય પરમ પુરુષનું ધ્યાન સર્વજ્ઞ, પુરાતન, નિયંતા. તો સર્વજ્ઞ તો બધાના મૂળ સ્તોત્ર ભગવાન છે. આપણે ગોલોક ચાટમાં જોઈ ગયા કેવી રીતે બ્રહ્માંડ ઉત્પન્ન થાય છે. ભગવાન બ્રહ્માંડમાં ગર્ભોદક્ષાઈ વિષ્ણુ તરીકે પ્રવેશે છે, ક્ષીરોદક્ષાઈ વિષ્ણુ તરીકે, જેને કહેવાય ને કે અણુ અણુ પરમાણુમાં પ્રવેશ કરે છે. તો ભગવાન મૂળ સ્તોત્ર છે, ઉદ્ભવ સ્થાન છે. બધા ભૌતિક અને આધ્યાત્મિક જગત જે પણ આપણે એક્ઝિસ્ટન્સ છે એનું ઉદ્ભવ સ્થાન ભગવાન છે. એટલે ભગવાને સર્વજ્ઞ કીધા છે. પુરાતન તો પુરાતન એટલે ભગવાન પુરાણા, એટલે કે આદિ અનાદિકાળથી અસ્તિત્વમાં છે ભગવાન. નિયંતા એટલે કંટ્રોલર. પહેલા પણ ભગવાને કીધું તું પ્રકૃતિમ સ્વામ અધિષ્ઠાય, પ્રકૃતિનો હું કંટ્રોલર છું.
તો ભગવાન નિયંતા એટલે કે કંટ્રોલર છે. પછી લઘુતરથી પણ લઘુત્તમ, તો પરમાત્મા રૂપે આપણા હૃદયમાં કેવી રીતે રહેલા છે? ભગવાન અણુ રૂપે, એટલે આ રીતે રહે છે ભગવાન. આત્મા કેવો છે? દિવ્ય સ્ફુલ્લિંગ છે આત્મા પણ, અને આપણે ભગવાનના અંશ છીએ. તો કેવી રીતે એકદમ, જેને કહેવાય ને કે આપણે આત્માનું કદ જોયેલું, તો એ લઘુતરથી પણ લઘુત્તમ રીતે પણ ભગવાન આપણા હૃદયમાં રહી શકે છે. એટલા માટે ભગવાનને લઘુતરથી પણ લઘુત્તમ કીધા છે. સર્વના પાલન કરતા, તો ભગવાન છે આપણા પાલન કરતા છે. પાલન પોષણ, કેટલું બધું ધન ધાન્ય ફળ ફ્રૂટ, કેટલું બધું પ્રકૃતિમાં આપણા માટે વ્યવસ્થા કરેલી છે ભગવાને. તો ભગવાને પાલન કરતા આપણે છીએ. સૂર્યપ્રકાશ, ઓક્સિજન, પવન, એના વગર, પાણી વગર આપણે જીવી શકીએ? ન જીવી શકીએ. ઓક્સિજનની મહત્તા આપણને બધાને કોરોના કાળમાં સમજાઈ ગઈ. એક એક બોટલના કેટલા બધા ભાવ બોલાતા હતા. તો આ ઓક્સિજન આપણે પેદા કરી શકીએ છીએ? નથી કરી શકતા. તો આ બધું ભગવાનની શક્તિઓ છે. ભગવાને કાલે કહી દીધું, ભૌતિક જગત, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર એ મારી ભૌતિક શક્તિઓ છે. તો આ રીતે આપણે ભગવાનને આવા અચિંત્ય સમસ્ત ભૌતિક કલ્પનાથી પણ પર, ભગવાને કેટલી બધી વ્યવસ્થા આપણી માટે કરી અને આપણા માટે આવીને પ્રગટ પણ થયા. અને આપણે ભગવાને ચૈતન્ય મહાપ્રભુ તરીકે અને યજ્ઞનો મહિમા પણ સમજાવીને ગયા, જપ યજ્ઞનો. તો ભગવાન કેટલા કૃપાળુ છે, દયાળુ છે. એમને ખબર હતી કે કળિયુગમાં મારા બાળકો નહીં કરી શકે આટલું બધું, હું હાર્ડવર્ક આપીશ ને તો લેસન નહીં કરી શકે. એટલા માટે ખાલી આપણે સમય આપવાનો છે ભગવાનને. એટલે આપણે જપ યજ્ઞ કરવાનો છે. જેટલો ટાઈમ મળે એટલો. ઘણીવાર ઘણા સિનિયર સિટીઝન્સ જે છે ને, રાત્રે ઊંઘ પણ નથી આવતી, ઘણીવાર ઊંઘ ઓછી થઈ જાય, એ જે થાય એમ. તો આપણે આ યજ્ઞ કરવાનો બેસીને. તો આ રીતે અચિંત્ય, જેનું ચિંતન અચિંત્ય, ભગવાનને અચિંત્ય કીધા છે. જેઓ હંમેશા એક વ્યક્તિ છે એ તરીકે કરવું જોઈએ. જો અહીંયા પણ ભગવાને પ્રમાણ આપી દીધું કે ભાઈ હું બ્રહ્મ નથી, હું બ્રહ્મમાં ભળી જવું ને નિરાકારમાં ભળી જવું ને હું નિરાકાર નથી, હું વ્યક્તિ રૂપે છું, એવું ભગવાને અહીંયા આપણને આ શ્લોક દ્વારા પ્રમાણ આપી દીધું. આપણે ભગવાને, જો આપણે આ ભગવદ્ ગીતામાંથી જાણ્યું કે ભાઈ અર્જુન અને ભગવાન એક જ રથમાં બિરાજમાન છે અને ભગવાન અર્જુનને જ્ઞાન આપી રહ્યા છે અને એ વ્યક્તિ રૂપે જ્ઞાન આપી રહ્યા છે, તો આપણે કેવી રીતે માનવાનું કે ભગવાન નિરાકાર છે? ભગવાન નિરાકાર નથી, ભગવાન સગુણ સાકાર છે. અને ભગવાન કેવા છે? સૂર્ય સમાન તેજસ્વી છે, દિવ્ય છે અને આ ભૌતિક પ્રકૃતિથી પર છે. ભગવાનને કોઈ આ સત્વગુણ, રજોગુણ, તમોગુણ જે છે બધું ભગવાન પાસેથી જ આવેલું છે. આ બધી વૃત્તિઓ, ગુણો બધું ભગવાનમાંથી આવેલું છે. પરંતુ ભગવાન જે છે એનાથી પણ ઉપર છે. ભગવાન શુદ્ધાતિ શુદ્ધ, વિશુદ્ધ કરતા છે. ભગવાનને કોઈ આ બધી વસ્તુથી ભગવાનને એ બંધાતા નથી. એટલે ભગવાનને નિર્ગુણ કયા છે. એટલે આપણે એ સમજવાની ભૂલ નહીં કરવાની કે ભગવાનને નિર્ગુણ કયા છે એટલે ગુણ વગરના, એવું નહીં. ભગવાન છે આ ગુણો અને કર્મોથી, કોઈ કર્મોથી બંધાતા નથી. એટલા માટે ભગવાનને સગુણ સાકાર કીધા છે. અને ભગવાન આ ગુણોથી ઉપર છે, ભગવાન આ ગુણોથી બંધાતા નથી. એટલા માટે ભગવાનને નિર્ગુણ કયા છે. તો આ ખૂબ, જેને કહેવાય ને કે આ ક્લેરિફિકેશનને જાણવું જરૂરી છે. હવે ભગવાન કહે છે, હે પૃથાપુત્ર અર્જુન, જે મનુષ્ય અનન્ય ભાવે નિરંતર મારું સ્મરણ કરતો રહે છે તેને માટે હું સુલભ છું, કારણ કે તે મારી ભક્તિમય સેવામાં નિરંતર પ્રવૃત્ત રહે છે. અનન્ય ચેતાહ શબ્દ જે છે આ શ્લોકમાં એ ખૂબ મહત્વનો છે. અનન્ય, અનન્ય એટલે શું? આપણે ગુજરાતીમાં પણ વર્ડ છે અનન્ય. નો અર્થ શું થાય? અનન્ય નો અર્થ આપણને ન અન્ય, બીજો નહીં તે. હા, બરાબર છે, ખૂબ સરસ. હા, બીજો કોઈ વિકલ્પ નથી, એને અનન્ય કહેવાય. બરાબર છે. તો અનન્ય ચેતાહા એટલે આવી અનન્ય ભક્તિમાં આપણે ભગવાનની પરોવાવાનું છે અને એ કરતા રહેવાનું છે. ભગવાને અભ્યાસ યોગ યુક્તે ન કીધું. એટલે ભગવાને આ ભગવદ્ ગીતાનું જે જ્ઞાન આપેલું છે એને યોગ કીધો છે. અને આખું ભગવદ્ ગીતાનું જે જ્ઞાન જે છે એ તમે 18 અધ્યાય જાણી લેશો ને, તમે જોશો ને, તો ભગવાન સાથે કેવી રીતે જોડાવું ને એના માટેનું જ્ઞાન આપેલું છે. એટલે ભગવાને યોગ કીધો છે. એટલે આ યોગ સતત યુક્તે ન,
સતત આ યોગમાં યુક્ત રહેવાનું છે આપણે. એટલે ભગવદ ગીતાના જ્ઞાનને યોગ કીધો છે ભગવાને, અને આ યોગમાં આપણે સતત યુક્ત રહેવાનું છે. અને ભગવાને શું કે છે કે જે મારું સ્મરણ સતત યુક્ત રહે છે તેને માટે હું સુલભ છું. તો ભગવાનને જાણવા માટે ભક્ત જ જાણી શકે. બાકી જો ભક્તિ સેવા નહીં કરીએ ને તો આપણને ભાવ પ્રેમ આવશે જ નહીં ભગવાન પાસે, અને ભગવાન એવી અનુભૂતિ પણ કરાવે છે ભગવાન. તો ભગવાન કહે છે કે ભક્તિ કરવી ને એ જરૂરી છે. ગમે તેટલા ભગવદ ગીતાના શ્લોકો કડકડાટ મોઢે બોલી લેશું, ગમે તેટલું વેદોનું ભગવદ ગીતા પણ વાંચી લઈશું, ભગવદ ગીતાને આપણે જેને કહેવાય ને કે પ્રેક્ટિકલ વ્યવહારમાં ઉતારવી જ જોઈએ કે ભગવાન શું કહેવા માંગે છે. પણ જ્યાં સુધી આ ભગવાનની ભક્તિ સેવામાં નહીં પરોવાઈએ ત્યાં સુધી આપણે ભગવાનને જાણી શકીશું નહીં. તો આ માટે જરૂરી છે ભગવાનને આ ભગવદ ગીતાને વાંચવી જોઈએ, ભગવાન શું કહેવા માંગે છે એ આપણે જાણવું જોઈએ. એટલે ભગવાને આપણને અનન્ય ભક્તિમાં પરોવવાનું છે. આપણે હંમેશા આપણે વિચાર સેન્ટરમાં આપણે હંમેશા ભગવાનને રાખવાના છે. કેવી રીતે? તો આપણે આ આપણું ઘર છે તો એ ભગવાનનું મંદિર જ છે, ભગવાન એમાં રહી રહ્યા છે, ભગવાનની સાથે આપણે રહી રહ્યા છીએ. એટલા માટે આપણે આ ઘરને પણ સ્વચ્છ રાખવું જોઈએ. એ પછી ભોગ લગાવીએ તો ભગવાન માટે બનાવી રહ્યા છીએ, એ આપણે એવો ભાવ રાખીએ. પછી ભાઈઓ હોય તો ભાઈઓ એવું વિચારી શકે કે આપણે જે પણ ધન સંપત્તિ ઘરમાં આવે છે તો એનો થોડોક ભાગ જે છે જરૂરિયાત પૂરતું રાખી અને આપણે બીજો ભાગ થોડો આપણે ભગવાનના કામમાં આપણે યુઝ કરવો જોઈએ. એટલે હંમેશા ભગવાનને જો આપણે સેન્ટરમાં રાખીને કાર્ય કરીશું તો કર્મ બંધનમાં ફસાઈશું નહીં તો પછી આપણે ભગવાને એક શ્લોકમાં કહ્યું હતું કે ભૌતિક જગતમાં કર્મના બંધનો ઉત્પન્ન થાય છે. ભક્તિ આપણે જે ભગવાનના કર્મ સિવાયના જે પણ કર્મ કરીએ છીએ ને એમાં બંધનો ઉત્પન્ન થાય છે. તો આ રીતે ભગવાન અહીંયા આપણને અનન્ય ભક્તિ કરવા માટે સમજાવી રહ્યા છે. તો હવે ભગવાન આપણને કહેશે કે ભૌતિક વિશ્વ અને આધ્યાત્મિક વિશ્વ વચ્ચે શું તફાવત છે, ભગવાન આજે આપણને શ્લોકોમાં સમજાવશે. ભગવાન કે છે મને પ્રાપ્ત કર્યા પછી મહાત્મા જનો કે જેઓ ભક્તિ યોગી છે તેઓ દુઃખમય એવા ક્ષણભંગુર જગતમાં કદાપી પાછા આવતા નથી, કારણ કે તેમને પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. જો અહીંયા ભગવાને શું કહી દીધું આપણને? દુઃખાલયમ અશાશ્વતમ. અને કેવું? આ જે દુઃખમય એવા આ ક્ષણભંગુર જગતમાં, એટલે આ ભૌતિક જગત જે છે એને ભગવાને દુઃખાલય કહી દીધું. અશાશ્વતમ એટલે કે જેને કહેવાય ને કે જેનો વિનાશ થાય છે, એટલે સર્જન અને વિસર્જન થાય છે આ ભૌતિક પ્રકૃતિનું. એટલે ક્ષણભંગુર છે આ જગત, અને દુઃખાલય કહી દીધું આ જગતને ભગવાને. જો ભગવાન શું કહી રહ્યા છે? તો આપણે ક્યાં છીએ અત્યારે? ક્યાં રહી રહ્યા છીએ? આપણે આ જગતમાં આપણે મહેમાન છીએ અને દુઃખાલયમાં રહી રહ્યા છીએ. આપણે હોસ્પિટલમાં છીએ. આપણને એમ થાય કે ભાઈ મોજ મજા કરવા આવ્યા છીએ અને ભોગવી લો બધું. આજકાલ ઉપર આપણને વોટ્સએપ ઉપર તો એટલું બધું જ્ઞાન આવતું હોય છે ને કે ભાઈ આ કરી લો ને પેલું કરી લો, અને જિંદગી કોને ખબર છે કે ભાઈ કાલે શું થવાનું છે, ને આમ કરવું જોઈએ ને પેલું કરવું જોઈએ. પણ જો ભગવાન ભગવદ ગીતામાં શું કહી રહ્યા છે કે આ ભૌતિક જગત દુઃખાલય છે, ક્ષણભંગુર છે. આપણે હોસ્પિટલમાં છીએ, આપણે આ સુધાર ગૃહમાં રહી રહ્યા છીએ. આપણને અહીંયા સુધાર ગૃહમાં, આપણે રિહેબ સેન્ટરમાં, ઘણા બહુ એલા નશો ને ખરાબ આદતો વાળા હોય ને એને રિહેબ સેન્ટરમાં મોકલવામાં આવે. તો આપણે આવા રિહેબ સેન્ટરમાં રહી રહ્યા છીએ. દુઃખાલય કહી દીધું ભગવાને. કેટલું બધું. તો આ રીતે આપણે સમજવાનું છે કે દુઃખાલય છે આ જગત. હે અર્જુન, આ ભૌતિક જગતમાં સર્વોચ્ચ લોકથી માંડીને નિમ્નતમ સુધીના બધા જ દુઃખોના સ્થાન છે કે જ્યાં વારંવાર જન્મ તથા મરણ થયા કરે છે. પરંતુ હે કુંતી પુત્ર, જે મનુષ્ય મારા ધામને પામે છે તે કદાપી પુનર્જન્મ પામતો નથી. જો આ ભગવાન જ આપણને કહી રહ્યા છે કે જે મારા ધામને પામે છે ને પછી કદાપી પુનર્જન્મ પામતો નથી. આપણે ભગવાનના ધામમાં જઈએ ને એ પછી આપણે ફરીવાર જન્મ લેવાનો હોતો નથી. અને એ ધામમાં પછી કોઈ જન્મ મૃત્યુ જેવું હોતું નથી. કોઈ જન્મ મૃત્યુ જરા વ્યાધિ હોતી નથી. જરા એટલે ઘડપણ. તો આ ભગવાન કે છે ભૌતિક જગતમાં સર્વોચ્ચ લોકથી માંડીને નિમ્નતમ સુધીના બધા જ દુઃખોના સ્થાન છે. તો આપણે 14 લોક જોયા, તો એમાં સર્વોચ્ચ લોક કયું હતું? હરે કૃષ્ણ.
14 લોકમાંથી ભૌતિક જગતનું સર્વોચ્ચ લોક કયું હતું? સત્યલોક. હા, ખૂબ સરસ. યશ, જયેશ પ્રભુ અને માતાજી બોલ્યા, દીપા માતાજી. ઓકે, તો ભૌતિક જગતનું જે સર્વોચ્ચ લોક છે એ બ્રહ્મલોક છે, જેને સત્યલોક પણ કહેવાય છે. અને ત્યાં બ્રહ્માજીનું એ લોક છે, આપણે જાણ્યું હતું. તો બ્રહ્માને પણ જન્મ અને મૃત્યુમાંથી પસાર થવું પડે છે. જો એ તો દેવતાઓ છે, બધા દેવતાઓને પણ જન્મ મૃત્યુમાંથી પસાર થવું પડે છે. તો ભૌતિક જગતમાં ભગવાને કીધું કે આ લોકથી માંડીને નિમ્નતમ સુધીના બધા જ દુઃખોના સ્થાન છે. એટલે 14 લોક જે જોયા ને એ બધા દુઃખોના સ્થાન છે, એવું ભગવાન અહીંયા કહી રહ્યા છે. અને વારંવાર ત્યાં જન્મ તથા મરણ થયા કરે છે. એટલે આપણે જેને કહેવાય ને કે અબકડ એવા વિભાગો આપણે જોયા હતા કે ભાઈ આપણે સ્કૂલમાં ભણતા ત્યારે વિદ્યાર્થીઓને એવી રીતે રાખવામાં આવતા. એટલે આપણે અને અનેક ગ્રહોમાં, અનેક બ્રહ્માંડોમાં અલગ અલગ પોપ્યુલેશન છે, અને એ લોકોના એટલે પોતપોતાના કર્મ અનુસાર અને પુણ્ય અનુસાર બધાને એ ગ્રહોમાં જેને કહેવાય ને કે ગોઠવવામાં આવે, અને ત્યાં પોપ્યુલેશન હોય. પણ ભગવાન એ કહે છે કે આ ગ્રહોમાં પણ બધે કહેવાય ને કે નિમ્નતર અને સર્વોચ્ચ લોકથી માંડીને બધા જ દુઃખોના સ્થાન છે. એટલા માટે ભગવાન અહીંયા અપીલ કરી રહ્યા છે આપણને કે મારા બાળકો અહીંયા આવી જાઓ, પાછા આવી જાઓ મારી પાસે. એટલી બધી અપીલ કરે છે ભગવાન આપણને ભગવદ ગીતામાં. તો ભગવાન કહે છે કે માનવીય ગણના અનુસાર 1000 યુગ મળીને બ્રહ્માજીનો એક દિવસ થાય છે, વળી તેમની રાત્રિની અવધિ પણ એટલી જ હોય છે. તો આપણે જોયું હતું આપણે આ ગોલોક ચાર્ટ જોયું ને ત્યારે કેવી આપણે છે ને પ્રલય જે હોય ને એ 2 પ્રલય હોય છે, એક મિની પ્રલય અને એક મહાપ્રલય. તો જ્યારે ભગવાન શ્વાસ છોડે છે અને શ્વાસ અંદર લે છે, શ્વાસ છોડે છે ત્યારે બધા બ્રહ્માંડો ઉત્પન્ન થાય છે, અને શ્વાસ લે છે ત્યારે એ બ્રહ્માંડો જે છે એ વિલય પામે છે. તો એ જે છે ભગવાન જે કારણો દક્ષાય વિષ્ણુ જે છે એ બ્રહ્માંડો ઉત્પન્ન કરે છે અને પછી વિલય પામે છે. તો એ મહાપ્રલય થયું કહેવાય. અને જે આ બ્રહ્માજીનો એક દિવસ અને એ રાત થાય, બ્રહ્માજી જ્યારે રાત્રે સુવા જાય ત્યારે પછી પાછો પ્રલય થાય, એટલે કે જીવાત્માઓ મૃત્યુ પામે અને પાછા બ્રહ્માજી જે છે દિવસે ઉઠે, એ તો જે પાછા જીવાત્માઓ જે છે એ પાછા ઉત્પન્ન થાય, અને રાત પડે એટલે પાછા મૃત્યુ પામે. તો બ્રહ્માજીનો આપણે એક દિવસ જોયો હતો કે આપણે આજે 4 યુગ જે છે બ્રહ્માજી, આપણે કળિયુગ 4,32,000 એના કરતા ડબલ દ્વાપર યુગ તો એ 8,64,000, એ પછી ત્રેતાયુગ તો 12,96,000 અને સતયુગ 17,64,000. તો આ બધાનો સરવાળો કરીએ એટલે આ એક દિવ્ય યુગ થયો કહેવાય. આ 4 યુગોને ભેગા કરીએ એટલે એક દિવ્ય યુગ થયો કહેવાય. અને આ દિવ્ય યુગને 1000 વડે ગુણીએ, હવે આટલા બધા વર્ષોને 1000 વડે ગુણીએ તો એ બ્રહ્માજીનો એક દિવસ થયો કહેવાય, અને એટલા જ વર્ષોની એક રાત્રિ થઈ કહેવાય. તો આવી રીતે આ જે છે એ મિની પ્રલય કહેવાય છે. આ L2 માં આપણે લેવલ 2 માં ખૂબ સરસ ડિટેલમાં સમજાવવામાં આવે છે. બ્રહ્માના દિવસના આરંભ કાળે બધા જીવો અવ્યક્ત દશામાંથી વ્યક્ત થાય છે, અને પછી જ્યારે બ્રહ્માની રાત પડે છે ત્યારે તેઓ પુનઃ અવ્યક્ત દશાને પામે છે. અને આ બધા જે વર્ષોમાં આપણા એવા અનેક જન્મો થઈ ગયા હોય છે કે જે આપણને ખ્યાલ હોતો નથી, પરંતુ આ બધા વર્ષોમાં આપણે તો જો આ જન્મમાં જ આપણને આ ભગવદ ગીતાનું જ્ઞાન મળી ગયું છે, તો આપણે આ જન્મમાં જ ભગવાનના ધામમાં પહોંચી જઈએ એવો જરૂર ટાર્ગેટ રાખવાનો. અને આ ટાર્ગેટ રાખીશું ને, આ ચેલેન્જીસ હોય ને તો જ આપણે કોઈ ઓલાને પહોંચી શકીએ. બરાબર છે ને? સ્ટ્રગલ પછી જ હંમેશા સક્સેસ મળતી હોય છે. તો આપણે આ ભક્તિની ડિગ્રી લેવા માટે આપણે અભ્યાસ ચાલુ રાખવાનો છે. તો ભગવાન કે છે વારંવાર જ્યારે બ્રહ્માનો દિવસ ઉદય પામે છે ત્યારે બધા જીવો પ્રગટ થાય છે, અને બ્રહ્માની રાત શરૂ થતા જ તેઓ અસહાયપણે નાશ પામે છે. તો ભગવાન કે છે આ સિવાય એક અન્ય અવ્યક્ત પ્રકૃતિ છે જે શાશ્વત છે, અને આ વ્યક્ત તથા અવ્યક્ત પદાર્થથી પરે છે, તે સર્વોપરી અને કદાપી નષ્ટ ન થનારી છે. જ્યારે આ જગતમાંનું બધું જ નાશ પામે છે ત્યારે પણ તે ભાગ તેમનો તેમ જ રહે છે. ભગવાન હવે આ એમના ધામ વિશે કહી રહ્યા છે. બધા શાસ્ત્રોમાં, વેદો, પુરાણોમાં ભગવાનના ધામનું જેને કહેવાય ને કે ખૂબ સરસ વર્ણન છે. અને આપણો જે ગોલોક ચાર્ટ જે છે એ બધા શાસ્ત્રો અને પુરાણોનો
અભ્યાસ કરી અને પછી એ બનાવવામાં આવ્યો છે. અને ભગવાન અહીંયા ભગવદ્ ગીતામાં પણ આપણને કહી રહ્યા છે કે મારા ધામને પામવાનું છે, આવું મારું ધામ છે. આ સિવાય ભગવાને કીધું ને કે એક અન્ય અવ્યક્ત પ્રકૃતિ જે શાશ્વત છે, એટલે કે જે ભગવાનનું આધ્યાત્મિક જગત જે છે એ ભગવાન શું કહી રહ્યા છે કે આ જગતમાંનું બધું જ નાશ પામે છે ત્યારે પણ તે ભાગ તેમનો તેમ જ રહે છે. એટલે જ્યારે પ્રલય થાય છે ને ત્યારે પણ આ ભગવાનનું ધામ જે છે આધ્યાત્મિક જગત એનો નાશ થતો નથી. ભગવાનનો જે ધામ જે છે એ ત્યાંનું ત્યાં જ હોય છે. ભગવાનના ધામનો ક્યારે પણ વિનાશ થતો નથી. સર્જન અને વિનાશ જે છે આ ભૌતિક બ્રહ્માંડોનો થતો હોય છે, બાકી ભગવાનના ધામનો કોઈ વિનાશ અને સર્જન બધું એમનું એમ જ રહે છે. અને આપણે ત્યાં પહોંચી જઈએ ને ત્યારે આપણને આધ્યાત્મિક શરીર પ્રાપ્ત થાય છે. ત્યાં કોઈ જન્મ મૃત્યુ જરા વ્યાધિ જેવું હોતું નથી. ત્યાં દિવસ રાત પણ હોતો નથી અને સૂર્ય અને ચંદ્ર પણ હોતા નથી. ભગવાન આપણને 15મા અધ્યાયમાં સમજાવશે, ન તદ ભાસય તે સૂર્યો ન શશાંકો ન પાવક યદ ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ. તો ત્યાં સૂર્ય અને ચંદ્રનો પ્રકાશ હોતો નથી. સૂર્ય એમના ભગવાનના દેદીપ્યમાન તેજથી જ બધું પ્રકાશમય હોય છે અને ત્યાં જે પહોંચી જાય છે એનું પુનર્જન્મ થતો નથી. એ 15મા અધ્યાયમાં પણ ભગવાન આપણને કહેશે. આ 15મા અધ્યાયનો શ્લોક હતો. તો ભગવાન આપણને એમના ધામ વિશે અહીંયા પાછો રેફરન્સ આપી રહ્યા છે. તો ભગવાન હવે કહે છે, જેને વેદાંતી અપ્રકટ તથા અવિનાશી કહે છે, જે પરમ ગતિ કહેવાય છે અને જેને પ્રાપ્ત કર્યા પછી કોઈને ત્યાંથી પાછા આવવું પડતું નથી, તે મારું પરમ ધામ છે. ભગવાન અહીંયા કહી રહ્યા છે કે આપણું સાચું સરનામું શું છે? ગોલોક ધામ છે. અને ગોલોક ધામમાં હંમેશા ભગવાન માધુર્ય ભાવમાં રાધાજી સાથે રહે છે. આપણે જાણ્યું હતું કે ત્યાં ભગવાનના ધામમાં છે ને ભગવાનનું ઘર જે છે ને ઓરિજિનલ, ત્યાં ભગવાનને કોઈ ભગવાન જેવું જાણતા જ નથી. ભગવાન હંમેશા આપણે આમ કેવું એકબીજા સાથે આપણે કેઝ્યુઅલ રહેતા હોઈએ, એવી રીતે આપણે ઘરમાં આપણા કેવા કેઝ્યુઅલ રહેતા હોઈએ, એવી રીતે જ ભગવાન ત્યાં પણ એવી રીતે જ રહે છે અને એમના ભક્તો સાથે લીલાઓ કરે છે. તો આવા પરમ ધામને આપણે પામવાનો ટાર્ગેટ રાખવો જોઈએ. આપણે આ ગોલોક ચાર્ટ ખૂબ સુંદર રીતે જોયો તો. જો આ ગોલોક વૃંદાવનનું જે છે ને દ્રશ્યો છે, કેવો દુનિયાના કંટ્રોલર જે છે ભગવાન, એને યશોદા માતા કંટ્રોલ કરી રહ્યા છે. જો હાથમાં લાકડી પકડીને, કેટલું સુંદર દ્રશ્ય છે. પ્રકૃતિના કંટ્રોલરને યશોદા માતા કંટ્રોલ કરી રહ્યા છે. કેવી લીલા ભગવાનની. તો આવું હોય છે ભગવાનના ધામમાં. ગાય જે છે એ પણ ભગવાનની શક્તિ છે અને ગાયો બહુ વાલી હોય છે ભગવાનને. પણ આજકાલ આપણે કળિયુગમાં ગાયોને, જેને કહેવાય ને કે ખૂબ પ્રકૃતિના કાયદાઓનો ભંગ કરી રહ્યા છે. ઘણીવાર ઘણા ખેડૂતો ગાય દૂધ આપવાની બંધ કરે એટલે છોડી દેવામાં આવતું હોય છે. પણ તમે એકવાર ગાય રાખીને પછી એનું પૂરેપૂરું પાલન પોષણ કરવાની જવાબદારી લેવી હોય તો જ ગાયને રાખવી જોઈએ. આ ખૂબ જરૂરી છે. ગાય ભગવાનની શક્તિ છે અને ગાયને શાસ્ત્રોમાં જેને કહેવાય ને કે બધું માન્ય કરેલી છે. હે ભગવાન, આ મુકુંદમાલા સ્તોત્ર છે, એમાં રાજા કુલશેખરની પ્રાર્થનાઓ છે. એમાં ખૂબ સરસ આ રાજાએ પ્રાર્થના કરેલી છે અને એમને શું ભગવાનને કીધું કે હે ભગવાન કૃષ્ણ, મારા મનરૂપી રાજહંસને આપના ચરણ રૂપી કમળની દાંડીઓની જાળમાં અત્યારે જ પ્રવેશવા દો. મૃત્યુ સમયે મારો કંઠ જ્યારે વાત પિત્ત તથા કફથી રૂંધાઈ ગયો હશે ત્યારે મારા માટે આપનું સ્મરણ કરવાનું કેવી રીતે શક્ય બનશે? જો ભગવાનને શું કહી રહ્યા છે કે મારી આ જે અત્યારે ઇન્દ્રિયો જે ચાલી રહી છે અને એમાં જ મને તમારા મને મૃત્યુ આપી દો કે હું તમારું નામ સ્મરણ કરી શકું. કેટલી ખૂબ સુંદર પ્રાર્થના છે. રાજા કુલશેખરની પ્રાર્થના છે. આપણે એમ વિચારતા હોઈએ છીએ કે ભાઈ આ ભક્તિ છે ને એ બધું બુઢાપાનું કામ છે, બુઢાપો આવશે એટલે આપણે કરીશું. પણ બુઢાપો આવે ને ત્યારે અનેક રોગોથી ઘર થયેલું હોય આપણું શરીર. આપણે બોલી પણ ન શકતા હોય, હાથમાં માળા પણ ન પકડી શકીએ અને હાથ ધ્રુજતા હોય અને આંખે દેખાતું ન હોય, કાને સંભળાતું ન હોય અને એવી જે સિચ્યુએશન આવે ત્યારે આપણે ભગવાનની ભક્તિ પણ કરી શકીએ નહીં એવી સિચ્યુએશનમાં. તો આપણે સમજી જવું જોઈએ કે આપણે આ જ્યારથી જ્ઞાન મળ્યું છે ત્યારથી આપણે ભગવાનની ભક્તિમાં લાગી જવાનું. આપણા બાળકોને તો નાનપણથી જ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપવાની શરૂઆત કરવાની અને બાળકોને પણ સમજાવવાનું ભગવદ્ ગીતાનું જ્ઞાન લેવા માટે. અને આપણા બાળકોના યુથના ક્લાસીસ ચાલી રહ્યા છે તો એમાં પણ બાળકોને જોડાવા માટે પ્રોત્સાહન આપો. અને બાળકો એ લોકોની ભાષામાં એ લોકોના જેવી રીતે પિક્ચરો સમજી શકે એ રીતે બાળકોને સમજાવવામાં આવે છે.
તો આ જરૂરી છે જ્ઞાન લેવું ભગવદ્ ગીતાનું. તો જેઓ સૌથી મહાન છે તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર અનન્ય ભક્તિ દ્વારા જ પ્રાપ્ત થઈ શકે છે. તેઓ પોતાના ધામમાં વિદ્યમાન રહે છે, તેમ છતાં તેઓ સર્વત્ર વ્યાપેલા છે ને તેમની અંદર બધું જ સ્થિત છે. જો આપણે ભગવાન કહે છે ને કે સર્વત્ર વ્યાપેલા છે ને તેમની અંદર બધું જ સ્થિત છે. આ આપણે 11મા અધ્યાયમાં ખૂબ સરસ રીતે જાણીશું કે ભગવાને વિશ્વરૂપ બતાવ્યું છે અર્જુનજીને, અને અર્જુનજી શું જુએ છે વિશ્વરૂપમાં એ પણ આપણે જાણીશું. અને આ કેવી રીતે ભગવાન સર્વત્ર વ્યાપેલા છે, તેમની અંદર બધું જ સ્થિત છે ભગવાન કહી રહ્યા છે. અને એવી રીતે આપણે અનન્ય ભક્તિ દ્વારા જ પ્રાપ્ત થઈ શકે છે ભગવાન. અને મૂળભૂત વ્યક્તિ રૂપે આપણે કરવાની છે એમની સેવા અર્ચના. આપણે ગોલોકધામમાં તો ક્યારે પહોંચી શકીશું આપણને ખબર નથી, પરંતુ ભગવાન આપણને સાકાર રૂપમાં, ભગવાન આપણે મૂર્તિ પૂજા વિગ્રહ પૂજા જે છે એ પણ શાસ્ત્રોએ માન્ય કરેલી છે. અને એવા સ્વરૂપમાં આપણી ભગવાન આપણા ઘરમાં રહેવા માટે, આપણી સાથે આપણને આનંદ આપવા માટે રહી રહ્યા છે. તો આપણે જરૂરથી ભગવાનની સેવા અને ભગવાનની ઇન્દ્રિયોને તૃપ્ત કરવા માટે આપણે કર્મ કરવા જોઈએ. તો આ જીવનમાં જ આપણે ભગવાનની સેવા કરવાની છે. આપણે ખબર નથી આપણે કેવા અનેક જન્મો પછી આપણે પહોંચી શકીશું, ક્યારે પહોંચી શકીશું આપણને ખબર નથી. તો આપણે આ જરૂરથી ભગવાનની સેવા કરવી જોઈએ. તો આપણને આ વિશ્વ દુઃખાલય છે કે સુખાલય, આપણે કેટલા બધા હંમેશા આપણું જીવન જે છે ને આપણા પ્રશ્નોમાં અને આપણે સુખ દુઃખ આવતું રહે છે આપણા કર્મોના હિસાબથી, દ્વંદ્વોમાં હંમેશા ભયમાં જીવતા હોઈએ છે. આજકાલ તમે બધા જોશો ને તો બધા કહેતા હશે કે ભાઈ બધું જ છે પણ શાંતિ નથી જીવનમાં. હંમેશા ભયમાં, સ્ટ્રેસ, એન્ઝાયટી, કેટલું બધું ઇનસિક્યોરિટી, ઇન્ફિયારિટી કેટલું બધું વધી રહ્યું છે આજકાલ. સાયકોલોજીસ્ટના દવાખાના ક્યારે આપણે પહેલાના જમાનામાં જોયા હતા સાયકોલોજીસ્ટ આટલા બધા? અત્યારે સાયકોલોજીસ્ટના ડોક્ટરો જે છે વધી રહ્યા છે, કેમ કે મન કંટ્રોલમાં નથી બધાનું. મન કંટ્રોલમાં જ્યારે આવશે ને, મન કંટ્રોલમાં ક્યારે આવશે કે આપણે જ્યારે ભગવાનમાં મનને એકાગ્ર કરીશું ત્યારે મન શાંત રહેશે. તો આ બધું જે છે આપણે આ બધી કળિયુગની અસરો છે. તો આપણે ભગવાનમાં મન એકાગ્ર કરવાનું છે. અને ભગવાન કે છે જે મનુષ્ય ભક્તિમય સેવાના માર્ગનો સ્વીકાર કરે છે તે વેદાધ્યયન, તપ, યજ્ઞ, દાન કરવાથી અથવા તાત્વિક કે સકામ કર્મ કરવાથી પ્રાપ્ત થનારા ફળોથી વંચિત રહેતો નથી. હવે જો અહીંયા છે ને ભગવાને એક ઓલું ત્રાજવું હોય ને, આપણે શાકવાળા પાસે પણ જોયું હોય છે કે વજન કાંટો જે હોય એમાં ભગવાન મૂકી રહ્યા છે કે જે વેદાધ્યયન, તપ, યજ્ઞ, દાન કરવાથી અથવા તાત્વિક કે સકામ કર્મ કરવાથી પણ પ્રાપ્ત ન. હવે આપણે આ બધા જે પુણ્ય કાર્યો કરીએ છીએ ને, વ્રત, દાન, તપ જે પણ કરીએ છીએ, તો એના એ પુણ્ય કાર્યોના પણ ફળ તો મળતા જ હોય છે. એ પણ આપણને ભગવાન આપતા હોય છે. પરંતુ ભગવાન કહે છે કે એ ફળ હું આપું છું, પણ આ જે બધા ફળો તમે ભોગવી રહ્યા છો એના તો એ ખાલી ભક્તિ કરવાથી જ આ સર્વ ફળો તમે પામો છો. અને એ ફળને પામી અને સર્વોપરી સનાતન ધામને આપણે પામી શકીએ છીએ. એટલે એવું નથી ભગવાન કહેતા કે ભાઈ આ બધું નહીં કરવાનું. આપણે જે છે આ બધું આપણે વેદાધ્યયન, તપ, આપણે જ્ઞાન લેવું તો જરૂરી છે. આપણે ભગવદ્ ગીતાને નહીં સમજીએ તો આપણને ખબર કેવી રીતે પડશે કે ભાઈ ભગવાન જે છે કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે. તો આ રીતે આ બધું જાણવાનું, આપણે પુણ્ય કાર્યો કરવાના, પણ એ ભગવાન અહીંયા એક જેને કહેવાય ને કે એક બેલેન્સ સમજાવી રહ્યા છે કે તમે આ બધું કરો છો એના જે ફળ તમને મળે છે તો એ ખાલી કેવળ ભક્તિ કરવાથી જ આ ફળો એ જે પામો છો એવી રીતે જ ભક્તિ કરવાથી પણ આ સર્વ ફળો પામી શકીએ છીએ આપણે. તો અને આ સર્વોપરી સનાતન ધામને આપણે પામી શકીએ છીએ. તો આપણે યજ્ઞ ચાલુ રાખવાના છે. કેવા યજ્ઞ? આપણે ભગવાનને ભોગ ધરાવવાનો, મહામંત્રનો જાપ કરવાનો, તો આ બધા યજ્ઞો છે. તો આ જો બધા યજ્ઞો કરતા રહીશું આપણે, તો આપણે આ જીવનની પરીક્ષામાંથી પણ પાસ થઈ જઈશું અને અંતકાળે ભગવાનને યાદ કરી શકીશું. તો આજનો અધ્યાય જે છે એ અહીંયા પૂર્ણ થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. ભગવદ ગીતા કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. સદગુરુદેવ કી જય. હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.